वासुदेवाय। मंगलाचरण। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्विता च। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरचारिणी निर्विशेष शून्यवादी पाश्चात्य देवता। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौरा भक्तवृंद। हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। श्री प्रभुपाद ની જય, સર્વને જય શ્રી કૃષ્ણ। हरे कृष्ण माता जी, धन्यवाद माता जी। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण माता जी। હરે કૃષ્ણ। તો આજે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 18મો અધ્યાય, અંતિમ અધ્યાય, છેલ્લો અધ્યાય, જેનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ અથવા તો કર્મ સંન્યાસ યોગ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ મજાનું જ્ઞાન આપશે, જે અત્યાર સુધી બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધી જે ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવ્યું છે એને સંક્ષિપ્તમાં વર્ણવશે અને સાથે સાથે થોડું ઘણું વધારાનું જ્ઞાન પણ આપણને આપશે। તો સૌપ્રથમ આપણે પહેલા શ્લોકમાં જોઈએ। અર્જુન આમાં કોઈ પ્રશ્ન નથી પૂછતો, પરંતુ એ પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે કે મારે આ જાણવાની ઈચ્છા છે એવી રીતે। તો અર્જુને કહ્યું, હે મહાબાહુ, હું સંન્યાસ અથવા તો ત્યાગનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું। એટલે કે લોકો શું કામે ત્યાગ કરે અથવા શું કામે સંન્યાસ કરે, એની પાછળનો ઉદ્દેશ્ય એટલે કે એની પાછળનું રહસ્ય શું છે અથવા તો એની પાછળનું કારણ શું છે એ જાણવા માંગે છે। અને હે કેશિનસૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન અથવા તો સંન્યાસ આશ્રમ એટલે કે ત્યાગ કર્યા પછી બી આપણે જે જીવન જીવીએ એ આપણું જીવન કેવું હોઈ શકે એના વિશે પણ ભગવાન અર્જુન કહે છે કે હું જાણવા ઈચ્છું છું। આવી રીતે ભગવાનને એક અરજી દાખલ કરે છે, ભગવાન સમક્ષ પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે કે ભગવાન આ બે ચીજ મને બતાવો કે ભાઈ માણસ શું કામે ત્યાગ કરે અથવા શું કામે સંન્યાસ લે, અને એ પ્રમાણે ત્યાગ કર્યા પછી અથવા સંન્યાસ લીધા પછી એનું જીવન આચરણ કેવું હોય છે। આ રીતે અર્જુન જાણવાની વિનંતી કરે છે ભગવાન શ્રી કૃષ્ણને, પોતાની ઈચ્છા રજૂઆત કરે છે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ। હવે આ ચીજ છે ને બહુ કોમન ચીજ છે। આપણા પણ મનમાં ઘણીવાર આવો પ્રશ્ન થાય કે આપણે ઘણીવાર તો શું આ બધું જ્ઞાન મેળવવી બે રીતે થઈ શકે। આપણા મનમાં આવો પ્રશ્ન ઘણીવાર આપણને આવું બધું જયારે આધ્યાત્મિક જ્ઞાન ને બધું મળી જાય અને જયારે આપણને સમજાઈ જાય કે આ ભૌતિક દુનિયા બધું એકદમ મિથ્યા છે, કાંઈ નથી, આપણે કાંઈ સાથે લઈને જવાનું નથી, કાંઈ આપણી સાથે આવવાનું નથી, તો પછી આપણે બધું શું કામે બધું કરીએ છીએ। એટલે કે એક જાતનું આપણને અંદરથી જ વૈરાગ્ય ઉત્પન્ન થાય।
અને બીજી સિચ્યુએશન બી એવી છે કે ઘણીવાર આપણે સંસારથી અથવા તો આપણા જીવનથી થાકી જઈએ, કંટાળી જઈએ, ત્યારે આપણા મનમાં આવું થાય કે ભાઈ ચાલો ને હવે બધું છોડી છાડી દઈએ અને તે બધું આપણે ત્યાગ કરી દઈએ ને એવી રીતે. એટલે કે એક આપણે મજબૂરીમાં આપણો આધ્યાત્મિક રસ્તો અપનાવીએ અને એક આપણે જ્ઞાનપૂર્વક આપણે આધ્યાત્મિક રસ્તો અપનાવીએ. આ બેમાં ઘણો બધો ફરક છે. આપણે મનથી આપણે ઈચ્છાથી જ્યારે બધી ચીજને પરિત્યાગ કરીએ ત્યારે એ આપણે સાચો સંન્યાસ કહેવાય અથવા સાચો ત્યાગ કહેવાય. બાકી જો મનમાં આપણા જીવનમાં એવા બધા ઇન્દ્રિયના વિષયો રહી ગયા હોય ત્યાં સુધી આપણે સંપૂર્ણ ત્યાગ ન કહેવાય અથવા મનમાંથી પરિત્યાગ કરેલો ન જણાય. અને જ્યારે આવી રીતે માની લો સાચી રીતે અથવા જ્યારે આપણે ખરી રીતે મનમાંથી બધો ચિત્તનો પરિત્યાગ કરી દીધેલો હોય, આપણા જ્ઞાનમાં આપણે પરિત્યાગ કરેલો હોય અને એના પછી બી આપણે જે બધા કર્મો કરતા રહીએ, આપણે આપણું જીવન જીવતા રહીએ, એક જાતનું આપણે જીવન મુક્ત થઈ જઈએ, તો એની જીવનશૈલી બી કેવી હોય છે અથવા તો ત્યાગમય જીવન કેવું હોય છે, આ રીતે અર્જુનને જાણવાની ઈચ્છા થાય છે. તો ડેફિનેટલી આજની તારીખમાં આપણને પણ આ બધા ચીજ જાણવાની ઘણી ઈચ્છા થાય કે આપણે કેવી રીતે ત્યાગ કરવો અથવા તો શું કામે ત્યાગ કરવો. અને માની લો ત્યાગ કરી બી લઉં તેમ છતાં બી મારે જીવનને તો આપણે ટૂંકાવવાનું નથી, જીવન તો આપણું ચાલવાનું જ છે. એ તો જ્યાં સુધી ભગવાનની મરજી હશે, જ્યાં સુધી જેટલા શ્વાસ આપણા ગણાયેલા હશે, આપણે એ પાર કરવાના જ છીએ આપણે. તો એ રીતે બી ત્યાગ કરીને બી આપણે કેવી રીતે જીવવું જોઈએ, તો એનું આપણને માર્ગદર્શન ભગવાન શ્રી કૃષ્ણ આપ દ્વારા આપણને મળશે, જે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ પાસે જાણવાની ઈચ્છા વ્યક્ત કરે છે. તો આપણે પણ સરસ રીતે જાણીએ કે ભાઈ આપણે પણ આ કેવી રીતે આધ્યાત્મિક રસ્તો અપનાવવો જોઈએ અને કેવી રીતે આધ્યાત્મિક જીવન જીવતા સાથે સાથે આપણે ત્યાગમય જીવન એટલે કે સંસારમાં રહીને બી કેવી રીતે આપણે સંસારી સાધુ બની શકીએ અથવા તો સંસારમાં રહીને બી આપણે કેવી રીતે ત્યાગમય જીવન અથવા મુક્ત જીવન જીવી શકીએ, એ આપણે જાણીએ, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે. હવે તો એ પ્રમાણે જે પ્રમાણે ઘણા બધા મંતવ્યો ને બધું ચાલતું હતું, ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું મંતવ્ય બતાવે છે અને અંતમાં પોતાનો અંતિમ મત તરીકે છે એવી રીતે બી આપણને જણાવે છે. તો પછી 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યજ્ઞ, દાન તથા તપસ્યાના કર્મો કદાપી ત્યાગ ન કરવા જોઈએ. એટલે કે આ બધા તો આપણે કરવા જ જોઈએ, અમને આપણે કોઈ દિવસ છોડવા ન જોઈએ. હવે આપણે બધા મને કહેશો આમાં યજ્ઞ આપણે કલયુગમાં કોને કહેવાય છે? હરે કૃષ્ણ. કલયુગમાં યજ્ઞ કેવી રીતે કરી શકીએ આપણે? આપ બોલી શકો છો અનમ્યુટ કરીને અથવા ચેટ બોક્સમાં બી લખી શકો છો. મહામંત્રનો જાપ કરવાની. હરે કૃષ્ણ. જી એકવાર પૂરો મહામંત્ર બોલશો તો બહુ સરસ ખુશી થશે. બધા અનમ્યુટ થઈને બોલશો તો એ બહુ ખુશી થશે. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 રામ કૃષ્ણ હરે હરે રામ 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 હરે રામ રામ હરે રામ રામ હરે હરે હરે. હરે જી હરે રામ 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 હરે હરે. ઓકે, ધન્યવાદ સર્વેને. તો ડેફિનેટલી આપણે જાણી ગયા છે કે ભાઈ કલયુગમાં આપણે યજ્ઞ એટલે કે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો અને એ પ્રમાણે ડેઈલીને આપણે એક અમુક સંકલ્પ લેવો કે નિર્ણય લેવો કે આટલા સંખ્યાની માળા આપણે જરૂર કરશું અને એ રીતે આપણે કરીએ તો એ જ આપણો સૌથી સંપૂર્ણ યજ્ઞ થઈ શકે. અને એના સિવાય બીજો આપણને કોઈ રસ્તો કલયુગમાં છે નહીં આપણને. પછી દાન આપણે ગઈકાલના અધ્યાયમાં જોયું કે કેવું ટાઈપનું અલગ અલગ ટાઈપનું દાન હોય છે, સત્વગુણ, રજોગુણી અને તમોગુણી દાન. અને સાથે સાથે હવે તપસ્યા આપણને ભગવાન શ્રી કૃષ્ણ ગયા અધ્યાયમાં 3 ટાઈપનું તપ જણાવ્યું. તો કોણ મને કહેશે કે કઈ 3 ટાઈપનું તપ આપણે જાણ્યા ગયા અધ્યાયમાં? 17મા અધ્યાયમાં શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં ગઈકાલે જ કવર કર્યું 3 ટાઈપનું તપ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી બોલો. શરીરનું તપ, વાણીનું તપ હા અને ત્રીજું યાદ આવતું નથી. મનનું તપ. મનનું તપ. મને તો આપણે કંટ્રોલ કરવું એટલું કરવું છે, એનું જ તો એ જ રીતે યાદ રાખો તો સરસ રીતે યાદ રહી જાય. મન, વાણી અને શરીરનું તપ. મન, વાણી અને શરીર. જી અક્ષય પ્રભુજી બી લખ્યું છે ચેટ બોક્સમાં. બરાબર. સૌ પ્રથમ તો છે ને આપણું શરીર છે, શરીરનું તપ. બીજું આપણી શરીરની અંદર શું છે? મન, એટલે કે મનનું તપ. અને આપણને બોલ્યા વગર ચાલતું નથી એટલે આપણું વાણીનું તપ. એકદમ ઈઝી છે, એકદમ ઈઝી છે. આવી રીતે યાદ રાખી લો તો તરત રહી જશે. શરીર, મન અને વાણી, બસ. અને આને જો આપણે કંટ્રોલમાં કરી લીધું ને, આપણું એકદમ કે ને જગ જીતાઈ ગયું એવી રીતે સમજવાનું, બસ. આ રીતે આપણે જાણ્યું કે 3 તપના શરીર, યજ્ઞ, દાન અને તપ. આ આપણે આજે એના પ્રતિ જે આપણે કર્મ કરવાના છે એને આપણે ક્યારેય ત્યાગવાનું જોઈએ, એ હંમેશા સંપન્ન કરવા જોઈએ. હવે સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ બી જણાવે છે કે ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. એટલે કે એવું નથી કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું મંતવ્ય બતાવે છે ખાલી, પણ સાથે સાથે આપણને પુરાવા તરીકે બી કહે છે કે આ રીતે પણ પૂર્વમાં ઘણા મહારિષિઓએ, ઘણા મહાત્માઓએ અને મોટા મોટા સંત લોકોએ પણ શુદ્ધ અથવા સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે, એ પણ આપણને જણાવે છે.
હવે ભગવાન શ્રી કૃષ્ણ આવતા શ્લોકમાં પોતાનો અંતિમ નિર્ણય આપણને જણાવશે એ બી જોઈએ કે આ બધા કાર્યો એટલે ક્યાં કાર્ય? તો કે યજ્ઞ, તપ અને દાન એ કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એક જાતનું એમાં ટોપિંગ એડ કરે છે. જેમ આપણે પીઝામાં સરસ મજાનું ટોપિંગ્સ હોય ને, એટલે કે ડેફિનેટલી આપણે બધા કર્મ તો કરવા જ જોઈએ, યજ્ઞ, દાન અને તપના, પણ સાથે સાથે એમાં જો કર્મફળની આશા જો આપણે રાખી જઈએ તો આપણે રજોગુણી ગણાઈ જઈએ. પણ જો કર્મફળની આશા આપણે સદંતર રીતે કાઢી નાખીએ મનમાંથી, એને આપણે છોડી દઈએ આપણે તો, અને એ રીતે કરીએ આપણે તો એકદમ નિષ્કામ કર્મમાં આપણો કન્વર્ટ થઈ જાય અને એકદમ સર્વોચ્ચ કર્મમાં થઈ જાય. એટલે કે આ રીતે બધા કર્મો આપણે કર્મફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. પછી કે છે, હે પ્રતાપુત્ર, આને કર્તવ્ય સમજીને કરવા છે. એટલે કે શું? એઝ અ મેટર ઓફ ડ્યુટી કરવાના છે, એટલે કરવાના છે બસ. આમાં કોઈ જાતની ફળની આશા નહીં કે કોઈ જાતની લાલચ નહીં, કોઈ જાતની ઈચ્છા નહીં, એવી રીતે કાંઈ નહીં. અને જે કાંઈ પણ કરીએ કર્તવ્ય સમજીને ભગવાનને અર્પિત કરી દઈએ. એટલે કે આપણો સમર્પણ ભાવના બી આપણામાં આવી જાય. એટલે કે આવી રીતે આપણે આ તો કરવાના જ છે. અને આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ મારો અંતિમ વાત છે, મત છે. એટલે કે પોતાનું ફાઇનલ વર્ડિક્ટ આપે છે. જેમ આપણે સુપ્રીમ કોર્ટનું ફાઇનલ ઓર્ડર આવી જાય, ચુકાદો આવી જાય, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો અંતિમ મત જણાવે છે કે ભાઈ યજ્ઞ, દાન અને તપના કાર્યો તો કરવા જ જોઈએ. કર્મફળની આશા જરાય ન રાખવી જોઈએ એ કાર્યો કરતી વખતે બી, અને સાથે સાથે એને એઝ અ મેટર ઓફ ડ્યુટી બી આપણે કરવા જોઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે સમર્પિત ભાવના બી આપણે એમાં એડ કરવું જોઈએ. આમ આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક રીતે કહીએ તો અર્જુનનો જે પ્રશ્ન હતો એ આપણે અહીંયા કમ્પ્લીટ થઈ જાય છે. પણ હવે ભગવાન વિસ્તૃત રીતે આપણને અલગ અલગ ચીજો બધી આપણને કવર કરે છે. તો હવે આપણે જોશું કે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધીમાં અર્જુનની એક ઈચ્છાને ફળ સ્વરૂપે એટલે કે એના મંતવ્ય રૂપે બધી ચીજ આવરી લે છે. અને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ મજાની છે ને એક જાતની જર્ની કરાવશે. એક જાતની એવી ફ્લાઇટ મજાની જર્ની કરાવશે ફ્લાઇટમાં કે ભાઈ સૌ પ્રથમ પહેલા જેમ ફ્લાઇટ આપણે શું રનવે ઉપર દોડતું હોય, અને દોડીને પછી રનવે ઉપર દોડીને પછી સારી એવી સ્પીડ ગેઇન કરીને પોતે ટેક ઓફ કરે, અને ટેક ઓફ કરીને પછી એવી હાઇટ ગેઇન કરે, અને હાઇટ ગેઇન કરે પછી કેવું સરસ મજાનું ક્રુઝિંગ સ્પીડમાં આપણે વિમાન જાતું હોય, બધા એકદમ આરામથી બેઠા હોય. અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં સૌ પ્રથમ પેલા કર્મથી શરૂઆત કરશે. એટલે કે પેલા આપણે રનવે ઉપર દોડવાનું છે, કર્મ કેવી રીતે કરવા, ક્યાં ક્યાં કેવી રીતે બધું આપણને સમજાવશે. પછી જયારે આપણું ફ્લાઇટ ટેક ઓફ કરી જશે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એમાં આપણને જ્ઞાન આપશે આપણને. અને જ્યારે સરસ મજાનું આપણને ટેક ઓફ ક્રુઝિંગ સ્પીડમાં ચાલતું હોય ત્યારે આપણે આરામથી કેવા ફ્લાઇટમાં સુઈ જઈએ અને બધું આપણે આરામ કરીએ, લાઇટ બાઇટ બધું બંધ થઈ ગયું હોય. એટલે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિનું પણ આપણને જ્ઞાન આપશે. અને અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એના સનાતન ધામ સુધી આપણને પહોંચાડી દેશે. એટલે કે આ રીતે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને અંતિમ જે આપણું જીવનનું લક્ષ્ય છે, આપણા જે જીવનનો ગોલ છે, જે વૈકુંઠ ધામ પ્રાપ્ત કરવાનું છે અથવા ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરવાની છે શ્રી ગોલકધામમાં, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પહોંચાડી દેશે એવી રીતે. તો આ રીતે સરસ મજા રીતે આપણે પૂર્ણાહુતિ કરશું આપણે છેલ્લા અધ્યાયની. અને જેમ જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સફર કરાવશે એ રીતે આપણે સફરમાં આપણે જોડાયેલા રહીશું. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો. તો સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કર્મથી શરૂ કરે છે. એટલે કે રનવે ઉપર દોડવાનું હવે શરૂ થઈ ગયું છે આપણું ફ્લાઇટ. એવી રીતે કે હે મહાબાહો અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. એટલે કે જોઈએ હવે 5 કારણ. હવે તું મારી પાસેથી તે વિશે સાંભળ. સૌ પ્રથમ કર્મનું સ્થાન, બીજું કર્તા, ત્રીજું વિભિન્ન ઇન્દ્રિયો, ચોથું કર્મ કરવા પ્રકારના પ્રયાસો, અનેક પ્રકારના પ્રયાસો, અને અંતમાં પરમાત્મા. આ 5 કર્મના કારણ છે. હવે આ ચીજ સમજવા માટે આપણે એક બે દાખલા લઈ લઈએ. સૌ પ્રથમ તો જેમ આપણે અત્યારે 18 દિવસનો જે ઓનલાઈન કોર્સ કરી રહ્યા છે એનો દાખલો લઈએ. આપણે એક એક કરીને ચીજ એમાં જોઈએ કે જે આપણે આજે કર્મ કરી રહ્યા છે એ કેવી રીતે, જેમાં 5 કારણો આપણે જોડાયેલા છે. સૌ પ્રથમ તો શું? કર્મનું સ્થાન અથવા તો શરીર. આપણે બધા શું અત્યારે પોતપોતાની જગ્યાએ પોતે બેઠેલા છીએ. કોઈ ટેબલ ખુરશી ઉપર બેઠું હોય, કોઈક નીચે આસન બિછાવીને બેઠું હોય, અને એવી રીતે સરસ રીતે આપણે પોતપોતાની જગ્યામાં સ્થિત થઈને શાંતિથી અને સરસ રીતે બેસીને આપણે આ ગ્રહણ કરીએ છીએ જ્ઞાનને આપણે. એટલે કે એ રીતે આપણે એક એક જગ્યાએ આપણે બેઠેલા છે. આપણે કોઈ અત્યારે હવામાં નથી, નો ડાઉટ બધા ઘણી બધી જગ્યાએ ફેલાયેલા છે. આખા ભારત દેશમાં બી અલગ અલગ જગ્યાએ હશો, કોઈ ભારત દેશથી બહાર બી હશે. બધા પોતપોતાના રીતે એક એક સ્થાન ઉપર બેઠેલા છે અને એ રીતે ગોઠવાયેલા છે. પછી આવે છે કર્તા. એટલે કર્તા બંને તરફ થઈ ગયા. આ બાજુ તરફથી હું બી કરતા થઈ ગયો અને પેલી તરફથી આપ બી કરતા થઈ ગયા. આજે હું પણ અત્યારે બોલું છું અને એ રીતે આપણે એક્ટિવ છું, અને આપ બી સરસ રીતે સાંભળો છો એટલે આપ બી પ્રમાણે કરતા થઈ ગયા. તો જેના કામ સંપન્ન થાય.
પછી હવે વિભિન્ન ઇન્દ્રિયો, જેમ કે આપણે માની લો અત્યારે હું બોલું છું એટલે કે મારી જીભની ઇન્દ્રિય યુઝ થાય છે, પછી મારી સામે સ્ક્રીન ને બધું આવે છે અને હું વાંચીને પ્રમાણે બોલું છું એટલે મારી આંખની ઇન્દ્રિય બી યુઝ થાય છે. તો એવી જ રીતે આપણા માટે બી જેમ આપણે અત્યારે સાંભળો છો તો આપણી કાનની ઇન્દ્રિય યુઝ થાય છે, આપણી સામે બી સ્ક્રીન ને બધું આવે છે, સ્લાઇડ ચેન્જ થાય છે એટલે આપણી પણ આંખ ઇન્દ્રિય યુઝ થાય છે. અને સાથે સાથે આપણા અલગ અલગ ટાઈપના જે કર્મેન્દ્રિયો એટલે કે હાથથી આપણે થોડું ઘણું સેટિંગ કરીએ, ડાઉન એરો દબાવીએ, બટન દબાવીએ, મ્યુટ કરીએ, અનમ્યુટ કરીએ, એવું બધું સ્ક્રીન એડજસ્ટ કરીએ એટલે કે કર્મેન્દ્રિયો બી આપણી બધી એમાં ઇન્વોલ્વ હોય છે. જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો બધી અલગ અલગ રીતે એમાં પ્રવૃત્ત થયેલી હોય છે. અને પછી શું અનેક પ્રકારના પ્રયાસો એટલે કે શું આજે જેમ કે આપણે એક એફર્ટ આપવા જોઈએ. પ્રયાસો એટલે કે એફર્ટ એટલે કે મહેનત કરવાની. આજે જેમ કે મારે બોલવાની મહેનત કરવી પડે, આપે પણ શું સરસ રીતે આપણે શાંતિથી ધ્યાન લગાડીને ફોકસ અને કન્સન્ટ્રેટ થઈને એને સાંભળવું પડે. સામે જે આપણે સ્ક્રીન આવે છે એને આપણે વાંચવું પડે. એ બધા આપણા એફર્ટ થઈ ગયા અથવા તો પ્રયાસો થઈ ગયા. અને અંતે ભગવાન શ્રી કૃષ્ણની હાજરી અથવા એમની અનુમતિ અને સહમતિ. જો ભગવાન શ્રી કૃષ્ણની આપણને અનુમતિ અને સહમતિ ન હોય એટલે કે અંતે પરમાત્મા, તો એના વગર આપણે પાર પડે નહીં. આપણે માની લો ગમે તેટલી બી કરી લઈએ પણ જ્યાં સુધી એમની આપણને અનુમતિ અને સહમતિ ન મળે ત્યાં સુધી આપણે બધું છે બધું સેટઅપ ને બધું થઈ જાય પણ માની લો અત્યારે એમની કૃપાથી અત્યારે અચાનક ઇન્ટરનેટ વયું જાય તો કંઈક થઈ જાય તો એટલે કે એની સહમતિ અને અનુમતિ આપણને જોવે જ. એના વગર આપણા કોઈ કાર્ય પાર પડે નહીં. આ 5 આપણે એ રીતે જાણ્યા જે ભગવાન શ્રી કૃષ્ણે આપણને બતાવ્યું આપણને કારણ તરીકે કર્મનું કરવાની. હવે જે પ્રમાણે અહીંયા પિક્ચર આપેલું છે એને પણ આપણે સમજી લઈએ. જે માની લો અહીંયા પિક્ચરમાં એક કોઈ મોટી જમીન છે. આપણે હવે જમીનમાં કોઈ માની લો કોઈ મોટી ફેક્ટરી કે આપણે લગાવવાનું છે આપણે, તો શું છે આપણે કે ભાઈ અલગ અલગ આપણે સ્થાન થઈ ગયું. આ પછી શું છે એમાં બધા કરતા હોય, લેબર હોય, એન્જિનિયર હોય, આર્કિટેક્ટ હોય, બધા લોકો કરતા થઈ ગયા. પછી એ લોકો પણ પોતપોતાની ઇન્દ્રિયો યુઝ કરે, પોતપોતાનો દિમાગ લગાડે, પોતપોતાની મહેનત કરે, મજદૂરી કરે, બધું કરે. એ પ્રમાણે થઈ ગયા અને એફર્ટ આપે એટલે કે પ્રયાસો એટલે કે ભાઈ બધા મેપ દોરે, કોઈ મજદૂરીનું કામ કરવાનું મજદૂરી પોતે કરે. એ પ્રમાણે બધું એ પ્રમાણે એના એફર્ટ થઈ ગયા. અને અંતે આપણે શું તો કે ભાઈ પરમાત્મા જે આપણે રાઈટ હેન્ડ સાઈડમાં ભગવાન શ્રી કૃષ્ણનો આપણી સમક્ષ ફોટો આવશે એટલે કે એની હાજરી હોય, એની અનુમતિ અને એની સહમતિ હોય ત્યારે જ આપણે કાર્ય ભેગા થાય. એટલા માટે જોઈએ છીએ આપણે કે ઘણા લોકો શું છે કે સૌ પ્રથમ પહેલા ભગવાનનું આપણે આહવાન કરે, ભગવાનની પૂજા કરે, ભગવાનની સ્તુતિ કરે અને પછી બધા કાર્યોની પ્રમાણે શરૂઆત કરે. એટલે એમની પોતાને આહવાન કરીને એમને બોલાવે, એમની ઉપસ્થિત રાખે, એમની સહમતિ, એમની સાક્ષી તરીકે હાજરી રાખે અને પછી બધા કાર્યમાં પ્રવૃત્ત થાય. પણ જે લોકો માની લે આવી રીતે કરતા નથી હોતો તેનો આપણે રિઝલ્ટ જાણીએ છીએ. ઘણા બધા એવા પ્રોજેક્ટો આપણે જોયા છે કે ભાઈ શરૂઆત થયા હોય અને પછી આપણને ભગવાનની અનુમતિ ન મળે, સહમતિ ન મળે અને પછી આગળ વધતા જ નથી અને આપણે ઠપ થઈ જાય છે. એવી રીતે તો આજે પણ અત્યારે જોઈએ છીએ આપણે આ સરસ મજાનો આપણે જે નમન નિષાદાસ પ્રભુજી ઓનલાઈન કોર્સ શરૂ કરેલો છે આપણે એમની સહમતિ અને અનુમતિથી આપણે હવે આવતા 13મા જૂનમાં આપણે 25મો સિલ્વર જ્યુબિલી બેચ શરૂ કરવા જઈશું આપણે. તો ડેફિનેટલી આ બધા કાર્ય એ રીતે એમની અનુમતિ અને સહમતિ વગર પાર પડે નહીં. પણ હવે આપણે શું છે આપણે આ ભૌતિક દુનિયામાં આપણે કેવી રીતે સમજીએ છીએ તો એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે હવે આગલા શ્લોકમાં. માટે જે મનુષ્ય આ 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાની જ એકમાત્ર કરતા માને છે એટલે કે ક્યારે કોઈ એનો પ્રોજેક્ટ કે કઈ કામ સફળ થઈ જાય, આ મેં કર્યું, આ મારા થકી થયું, મારા કારણે થયું, હું નહોતો આમ ન થાત, હું નહોતો એટલું ન થાત, એવી રીતે પોતાની એકલાને જ કરતા માનીને બેસે છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુને યથાર્થ રૂપે એટલે સાચી રીતે જોઈ શકતો નથી. કારણ કે આ બધાનો આપણને ચીજ જોવે જ આપણને. કોઈ એક માણસ એકલો કરતા તરીકે કાંઈ ન કરી શકે આપણે. અને એ જો બધું ચીજ ક્રેડિટ લેતો હોય તો ડેફિનેટલી બુદ્ધિમાન બી નથી અને યથાર્થ પણ રૂપે સાચું બધી ચીજને જાણતો પણ નથી અને જોતો બી નથી. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. એટલે કે દરેક કાર્યનો આપણે જે છે ને શ્રેય લઈએ છીએ અથવા તો સ્વામિત્વ ભાવ કેળવવાની ઈચ્છા કરીએ છીએ એ સદંતર ખોટું છે. આપણે કોઈ કાર્ય આપણે સરસ રીતે પાર કર્યું હોય તો પણ આપણે શું ભગવાન શ્રી કૃષ્ણની કૃપા માનીને એમના આશીર્વાદ સમજીને આપણે સમજવાનું કે તમારી કૃપા અને આશીર્વાદથી હું આ કામ સંપન્ન કરી શક્યો અને એ બદલ આપનો આભારી છું. અને એ પ્રમાણે આપણે સમર્પણ અને આપણે સમર્પિત ભાવ બી આપણે કેળવવો જોઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવ્યા પછી હવે આપણને 18મા શ્લોકમાં કહે છે કે દરેક કાર્ય પાછળનું કારણ શું છે અથવા તો એ કેવી રીતે સંપન્ન થાય છે. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6 ચીજ બતાવશે. 6 ચીજને 2 ભાગમાં ડિવાઈડ કરેલું છે. સૌ પ્રથમ તો આપણને પ્રેરક બળ કહેશે એટલે કે જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા આ ત્રણેય કર્મના પ્રેરક બળ છે આપણે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ઇન્દ્રિયો, કરણ, કર્મ તથા કર્તા આ 3 કર્મના સંઘટક છે.
હવે આને પણ આપણે એક દાખલા દ્વારા સમજી લઈએ કે જેમ અત્યારે આપણે ભગવદ્ ગીતાનો ક્લાસીસ લઈ રહ્યા છે તો આપણે એમાં શું છે, જ્ઞાન શું છે મેળવશું આપણે, તો કે ભગવાન શ્રી કૃષ્ણને આપણે જાણવાની કોશિશ કરશું, એમના બારામાં જ્ઞાન મેળવવાની કોશિશ કરશું, આપણા અલગ અલગ આપણા જે જીવનના પ્રશ્નો હોય એ બધાને આપણે ઉકેલ તરીકેમાંથી જ્ઞાન મેળવવાની કોશિશ કરશું. આ બધું એક થઈ ગયું આપણે જ્ઞાન, સબ્જેક્ટ મેટર. જેમ આપણે પહેલા અધ્યાયમાં જ આપણે જોયું હતું ને કે આપણે આમાં 5 ટોપિક આપણે ભગવદ્ ગીતામાં કવર કરશું. કોણ મને કહેશે આપણે કે 5 ટોપિક ક્યાં આપણે જ્ઞાન તરીકે કવર કરશું ભગવદ્ ગીતામાં? સૌપ્રથમ પહેલા અધ્યાયમાં લીધેલું હતું આપણે, યાદ છે કોઈને? હરે કૃષ્ણ. આપ ટાઈપ બી કરી શકો છો. ભગવાન, જીવ, પ્રકૃતિ, કર્મકાલ. વાહ અક્ષય પ્રભુજી, ખૂબ ખૂબ સરસ પ્રભુજી. ઓકે, હર્ષા માતાજી બી હેન્ડ રેઝ કર્યો છે. હર્ષા માતાજી આપણને બધાને અક્ષય પ્રભુજીએ જવાબ આપી દીધેલો છે. એકદમ બરોબર છે. ભગવાનના વિશેનું જ્ઞાન મળશે આપણને, જીવ અથવા આત્માનું જ્ઞાન મળશે, પ્રકૃતિનું ભૌતિક પ્રકૃતિનું જ્ઞાન મળશે આપણને, કર્મનું જ્ઞાન મળ્યું અને કાળ એટલે કે સમયનું જ્ઞાન મળ્યું. આ 5 ચીજનું આપણને જ્ઞાન મળશે. પછી હવે ધ્યેય એટલે કે આ જ્ઞાન મેળવવાનો ધ્યેય એટલે કે શું? લક્ષ્ય, એનો પર્પઝ, એનો ઓબ્જેક્ટિવ, એનું રીઝન એ શું છે આપણે? તો કે ભાઈ આપણને આપણા જીવનનું ધ્યેય મળશે કે આપણે અહીંયાથી કેવી રીતે આવ્યા છીએ, આપણું ઉદ્ગમ સ્થાન શું છે, આપણું ઉદ્ભવ સ્થાન ક્યાંથી છે, અહીંયા આવ્યા પછી આપણે કરવાનું શું છે અને આપણે કેવી રીતે આપણું જીવન જીવવું જોઈએ, બધું આપણું લક્ષ્ય છે આ જ્ઞાન મેળવવાનું, કે આ બધું આપણને મળશે. હવે જ્યારે જ્ઞાન અને જ્ઞેય જે મેળવી લે છે એને કહેવાય છે જ્ઞાતા. એટલે કે આપણે એક ટાઈપનું પર્સન તરીકે લઈ શકીએ. જેમ અત્યારે આપણે બધા આ જ્ઞાન લેવાની કોશિશ કરીએ છીએ તો આપણે બધા જ્ઞાતા થઈ ગયા આપણે, અને એ પ્રમાણે જ્ઞાન મેળવવું એ રીતે. એટલે કે આ 3 કર્મના પ્રેરક બળ છે. એટલે કે પ્રેરક બળ એટલે કે શું? ડ્રાઇવિંગ ફોર્સ તરીકે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ 3 એટલે કે સંઘટક એટલે કે શું? એડજોઇનિંગ એટલે કે એની સાથે જોડાય છે આ બધા પ્રેરક બળની સાથે, અને એ રીતે પછી કર્મ પાર પડે છે. એટલે કે શું? ઇન્દ્રિયો કરણ એટલે કે જેમ આપણે બોલીએ છીએ, માની લો આપણે ભગવદ્ ગીતાનું પુસ્તક લાવીએ, એને આપણે વાંચીએ, એને આપણે સમજીએ, એ બધું આપણે એના દ્વારા આપણે ઇન્દ્રિયો બધી આપણે યુઝ કર્યું. અને કર્મ એટલે કે સરસ મજાનો આપણે એમાં ટાઈમ આપીને એમાં આપણે પ્રવૃત્ત થઈએ, એ બધા આપણા કર્મ થઈ ગયા. અને કરતા એટલે કે આપણે પોતે જયારે એ પ્રમાણે કરીએ ત્યારે. એટલે કે આ 3 જયારે એમાં જોડાય છે ત્યારે આ રીતે કર્મ ને બધું આપણે પાર પડે છે. એટલે કે પ્રેરક બળ જાણ્યું આપણે, અને સંઘટક અથવા તો એડજોઇનિંગ અથવા કમ્બાઇનિંગ આપણે ફેક્ટર્સ જાણ્યા. આ રીતે આપણે કોઈ બી કર્મમાં બધા પ્રવૃત્ત થઈએ છીએ ને એ રીતે બધા આપણા કર્મો પાર પડે છે. હવે આના પછીના ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકથી લઈને 39મા શ્લોક સુધીમાં ભગવાન શ્રી કૃષ્ણ 6 ચીજ જે છે આપણને એ 6 ચીજને ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ આપણે 3 ભાગમાં ડિવાઈડ કરે છે. ક્યાં 3 ભાગમાં ડિવાઈડ કરે છે? તો કે સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. એવી રીતે સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાનને 3 ભાગમાં ડિવાઈડ કરે છે, પછી આપણે કર્મને 3 ભાગમાં ડિવાઈડ કરે છે, પછી કર્તાને 3 ભાગમાં ડિવાઈડ કરે છે, પછી આપણે બુદ્ધિ, એનામાં કેવી બુદ્ધિ હોય છે એને 3 ભાગમાં ડિવાઈડ કરે છે, પછી આપણે ધૃતિ એટલે કે ડિટર્મિનેશન એને પણ 3 ભાગમાં ડિવાઈડ કરે છે, અને અંતમાં આ બધું જ્યારે કર્મ સંપન્ન થાય ત્યારે આપણને સુખ એટલે કે સુખને પણ ભગવાન શ્રી કૃષ્ણ 3 ભાગમાં ડિવાઈડ કરે છે. આ બધી ચીજ આપણને પીપીટીમાં એમાં બધામાં આપણને મળી જશે, અને એને આપણે રૂટીન જે ઓલરેડી આપણે અલગ અલગ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે કવર કરેલું છે કે જ્ઞાન, કર્તા, કર્મ, બુદ્ધિ, ધૃતિ અને સુખ એ પણ 3 પ્રકારના હોય છે. એવી રીતે સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું ચીજ સમજાવ્યા પછી હવે આપણને કહે છે 41મા શ્લોકમાં આવે છે, જે આપણે બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે આ અધ્યાયનો કહી શકીએ આપણે, કારણ કે આ અધ્યાય ભગવાન શ્રી કૃષ્ણે 3જા અધ્યાયમાં ખાલી ટચ એન્ડ ગો કરેલો હતો, ત્યારે સંક્ષિપ્તમાં આપણને સમજાવેલું હતું, પણ આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ડિટેલમાં સમજાવે છે. તો 41મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક પ્રકૃતિના ગુણોના આધારે વર્ણાશ્રમના 4 પ્રકાર હોય છે. આપણે જાણીએ છીએ કે ભાઈ વર્ણ વ્યવસ્થા અને આશ્રમ વ્યવસ્થા આપણામાં 2 ટાઈપના શાસ્ત્રોમાં છે. વર્ણ વ્યવસ્થા કઈ છે? જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3જા અધ્યાયમાં કીધેલું હતું કે મેં પોતે જ આને ઉદ્ભવેલી છે અને તેમના છતાં બી એનાથી અલિપ્ત રહું છું, એટલે કે એનાથી લિપ્ત એ ભગવાનના કર્મોમાં આપણે એક ચીજ જાણી હતી આપણે કે આ પણ ભગવાનના કર્મ છે. આવી રીતે આપણે જાણ્યું હતું કે ભગવાનના અલગ અલગ ભગવાન બી કર્મ કરે છે. એમાંનું એક પ્રકારનું કર્મ આપણે જાણ્યું હતું કે વર્ણાશ્રમની ઉત્પત્તિ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા થયેલી છે. તો એ વર્ણાશ્રમની ઉત્પત્તિ એટલે કે ક્યાં વર્ણાશ્રમ? વર્ણ વ્યવસ્થા એટલે કે ભાઈ કોણ કહેશે મને ક્યાં કઈ 4 વર્ણ વ્યવસ્થા આપણામાં છે? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. જી પ્રભુજી, બરાબર. હવે ક્યાં 4 પ્રકારના આશ્રમ છે આપણામાં? બાલ્યાશ્રમ, યુવાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને
ગૃહસ્થાશ્રમ. ઓકે, અથવા તો આપણે કહી શકીએ બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વનપ્રસ્થ અને સંન્યાસ, એવી રીતે. એટલે કે 4 વર્ણ વ્યવસ્થા છે અને 4 અકોર્ડિંગ ટુ એજ આપણી આશ્રમ વ્યવસ્થા છે. હવે જે 4 વર્ણ વ્યવસ્થા છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓલરેડી કીધેલું છે 3જા અધ્યાયમાં, કે ગુણ પ્રમાણે, સ્વભાવ પ્રમાણે, કર્મ પ્રમાણે, લાયકાત પ્રમાણે, કાબિલિયત પ્રમાણે આપણે થયેલા છે, નહીં કે જન્મ પ્રમાણે. કારણ કે ઘણું મિસઇન્ટરપ્રિટેશન આપણને થાય છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં દરેકે દરેક આપણને જે વર્ણ વ્યવસ્થા છે એ આપણને ગુણો સાથે આપણને સમજાવે છે કે ક્ષત્રિયના કેવા ગુણ હોય, વૈશ્ય અને શુદ્રના કેવા ગુણ હોય અને બ્રાહ્મણના બી કેવા ગુણ હોય. તો ભગવાન શ્રી કૃષ્ણ શરૂઆત પહેલા બ્રાહ્મણથી કરે છે. તો 42મા શ્લોકમાં જોઈએ આપણે, ભગવાન શ્રી કૃષ્ણ ટોટલ 9 ગુણ વર્ણવે છે, જે આપણે બ્રાહ્મણના ગુણો તરીકે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. સૌપ્રથમ શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપસ્યા, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા. અને અહીંયા તમે બ્રેકેટમાં મેં 9 લખેલું છે, એટલે કે 9 ચીજ તમે કાઉન્ટ કરી શકો છો. આ 9 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધા બ્રાહ્મણના ગુણો છે. અને આ રીતે આ સર્વ સ્વાભાવિક ગુણો છે, એટલે કે સ્વભાવમાંથી જન્મેલા ગુણો છે, નહીં કે બાય બર્થ. વારે વાર ભગવાન શ્રી કૃષ્ણ ક્લિયર કરેલું છે. પછી આ જે સ્વભાવ ગુણો જે એનામાં હોય છે, એમના દ્વારા બ્રાહ્મણો કર્મ કરે છે. એટલે કે બ્રાહ્મણોની જે કર્મ કરવાની પ્રણાલિકા હોય છે, એ લોકોની જે વિચાર શક્તિની હોય છે, જે મનસ્થિતિ હોય છે, એ બધા પાછળ આ બધા ગુણોનો હોય છે. અને આ બધા ગુણો પ્રકૃતિના ગુણો પ્રમાણે એ લોકોએ વિકસિત કરેલા બી હોય છે અને એ પ્રમાણે કેળવેલા બી હોય છે. અને એ રીતે એ પ્રમાણે દરેકે દરેક કાર્યમાં એમાં પ્રવૃત્ત થાય છે. આ બધા મારા ખ્યાલથી ક્લિયર થઈ ગયા હશે. આમાં જો કોઈને કઈ પ્રશ્ન હોય તો આપણે લઈ લેશું છેલ્લે. મારા ખ્યાલથી બધું ક્લિયર જ છે. શાંતિ પ્રિયતા ડેફિનેટલી એકદમ શાંત રહેતા હોય, આત્મસંયમ એટલે કે આત્મજ્ઞાન, આત્મપરાયણતા ની બધું આપણે તપસ્યા એ લોકો કરતા હોય, પવિત્રતા જાળવી રાખતા હોય, સહિષ્ણુતા એટલે કે પાવર બી લોકોમાં હોય, સત્યનિષ્ઠા હોય, જ્ઞાન વિજ્ઞાન એટલે કે શું? વિજ્ઞાન એટલે કે વિશેષ રૂપી જ્ઞાન. એ લોકોને વિશેષ રૂપી જ્ઞાન ને બધું એટલા માટે હોય કારણ કે એ લોકો આત્મ સાક્ષાત્કાર સુધી આપણે પહોંચી ગયા હોય અને એ રીતે પોતાના મનમાં આત્મ સાક્ષાત્કારની અનુભૂતિ બી ઘણીવાર કરેલી હોય. એટલે કે એ લોકોને એવી પ્રેક્ટિકલી રીતે આપણને બધું સમજાવી શકે. એટલે કે જ્ઞાન અને વિજ્ઞાન તથા ધાર્મિકતા, ડેફિનેટલી લોકો ધર્મના માર્ગ ઉપર જ ચાલતા હોય. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ ક્ષત્રિયોના બી 7 ગુણો વર્ણવે છે. વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા એટલે કે શું? સ્ટેબિલિટી એટલે કે ફર્મનેસ, જે નિર્ણય લીધેલો એને અડગ રહે એ લોકો. પછી યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ, આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. આ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સ્વભાવથી જન્ય બધા ગુણો હોય છે અને એ પ્રમાણે એ લોકો કર્મ કરે છે, આ બધા ગુણોથી પ્રભાવિત થઈને. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વૈશ્ય અને શુદ્ર વિશે આપણને કહેશે કે ખેતી, ગૌરક્ષા અને વેપાર એ વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. એટલે કે શું છે, આપણે બે રીતે સમજી લઈએ. એક તો શું કે ભાઈ એ ટાઈમમાં એ લોકો બધા આ ખેતીને બધામાં પ્રવૃત્તિઓમાં પ્રવૃત્ત રહેતા. ગૌરક્ષા એટલે કે ગાયોની બધાની રક્ષા કરતા અને ગૌનો બીજો મિનિંગ એટલે ઇન્દ્રિયો, એટલે કે ઇન્દ્રિયોની બી રક્ષા કરતા. અને સાથે સાથે જે થોડો ઘણો વેપાર કરતા હોય, જે પોતાનું અનાજ ધાન બધું ઉપજેલું હોય એ બીજાની સાથે આદાન પ્રદાન કરીને પોતપોતાની જરૂરિયાતો બધા એ લોકો પૂરી પાડતા. અને એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ એના વૈશ્યના સ્વાભાવિક કર્મ છે. એટલે એ પ્રમાણે એવા કાર્યમાં એ લોકો પ્રવૃત્ત થાય છે. હવે આ ચીજને છે ને આપણે થોડુંક આજના સંદર્ભમાં આપણે થોડું ડિટેલમાં સમજી લઈએ. કારણ કે આજના સંદર્ભમાં આપણે શું છે, મોસ્ટલી આપણે છે ને વૈશ્ય અથવા શુદ્ર કેટેગરીમાં જ આપણે ફોલો કરી શકીએ, આપણે હોઈએ છીએ. આપણે સૌ પ્રથમ તો ખેતી, એટલે કે 13મા અધ્યાયમાં ક્ષેત્રજ્ઞ વિભાગ યોગમાં આપણે જાણી ગયા હતા કે આપણું આ જે શરીર છે એ ક્ષેત્ર તરીકે જણાય છે. હવે એ ક્ષેત્રમાં આપણે ખેતી કરવાની છે. ખેતી શેની કરવાની છે? તો કે 16મા અધ્યાયમાં જ્યારે દૈવાસુર વિભાગમાં જોયું આપણે કે પહેલા 3 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને દૈવી ગુણો જણાવે છે અને બાકી પછી આપણને અસુર ગુણો બી આપણને કહે છે. તો આપણે આપણા આ શરીર રૂપી જે ક્ષેત્ર છે એમાં શેની ખેતી કરવાની છે? તો કે ભાઈ આપણા દૈવી ગુણોની આપણે ખેતી કરવાની છે. અને પછી આપણે ગૌરક્ષા એટલે કે આપણા ઇન્દ્રિયોની આપણે સુરક્ષા કરવાની છે. ઇન્દ્રિયોની શેનાથી આપણે સુરક્ષા કરવાની છે? તો કે આ ભૌતિક દુનિયામાં જેટલા મોહ, માયા, આકર્ષણ, આપણામાં પોતામાં અહંકાર ભાવ, મેં કર્યું, મારા થતી થયું, આ બધું જે બધા જે આપણા ભાવો ને બધું પ્રગટે છે એનાથી આપણે રક્ષા કરવાની છે. આપણે કે આવા રીતે કોઈ વાતના ભાવ નો આપણા મનમાં આવવા જોઈએ. એનાથી આપણા ઇન્દ્રિયોને બી મોહ, માયા અને આકર્ષણથી આપણે અટકાવવાની છે. આપણે એ રીતે આપણે એનું રક્ષણ કરવાનું છે. અને વેપાર એટલે કે આદાન પ્રદાન. તો એવી જ રીતે આપણે જોઈએ કે ભાઈ અત્યારે શું છે, કળિયુગમાં આપણે પહેલાના વખતમાં શું હતા કે ભાઈ દૈવો અને અસુરો
બધા અલગ અલગ ગ્રહોમાં ને બધામાં રહેતા. જેમ કે સતયુગમાં હતું કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ અવતાર લે છે નરસિંહ રૂપે અને આ ગ્રહમાં આવે છે અને હિરણ્યકશ્યપ અસુરનો નાશ કરે છે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતે અવતાર લે છે, પ્રગટ થાય છે અને આવીને કૌરવોનો બધાનો નાશ કરે છે અસુર રૂપી. એટલે કે શું ત્યારે બધા અલગ અલગ ગ્રહોમાં રહેતા. પછી આસ્તે આસ્તે જેમ કે ત્રેતાયુગ આવ્યો તો ત્રેતાયુગમાં શું થયું, બધા અલગ અલગ દેશોમાં રહેતા. જેમ કે રામ ભગવાન આપણે અયોધ્યા એટલે કે ભારતમાં રહેતા અને રાવણ એટલે કે લંકા એટલે કે બે અલગ અલગ દેશોમાં રહેતા. અને એ રીતે રામ ભગવાન રાવણનો વધ કરે છે એટલે કે અસુરનો વધ કરે છે. પછી આવ્યો દ્વાપર યુગ. તો દ્વાપર યુગમાં શું થયું કે ભાઈ એક સાથે કુટુંબમાં દેવો અને અસુરી લોકો રહેવા માંડ્યા. જેમ કે આપણે ત્યારે જોયું આપણે કૌરવોનો કે જે ભાઈ કૌરવ બંને એક જ વંશના હતા. આપણે બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો. કે ભાઈ બધા એક જ કુરુવંશના હતા, પણ શું કેવા વિભાજિત થઈ ગયા, એક પાંડવ કહેવાના અને એક કૌરવ કહેવાના. એક દૈવી ગુણો વાળા કહેવાના. ભગવાન શ્રી કૃષ્ણે કીધું તો અર્જુનને કે તું દૈવી ગુણ સાથે પ્રગટ થયેલો છે, સોરી જન્મ્યો છો. અને એક તરફ અસુરી એટલે કે કૌરવ લોકો રહ્યા, એટલે કે એક કુટુંબમાં જ રહ્યા. હવે આ તો અત્યારે કળિયુગ છે, તો કળિયુગમાં શું છે, આપણા પોતાના એક જ મનુષ્યની અંદર જ દૈવી ગુણો બી હોય છે ને અસુરી ગુણો બી હોય છે. તો હવે આપણે શેનો વેપાર કરવાનો છે, આપણા શરીરની અથવા તો ક્ષેત્રની અંદર અથવા તો ખેતી કરીને શેનો વેપાર કરવાનો છે, તો કે ભાઈ આસ્તે આસ્તે આપણા અસુરી જે ગુણો જે છે એને આપણે નાશ કરવાનો છે, એને ઓછા કરવાના છે, નાબૂદ કરવાના છે. અને જે આપણા દૈવી ગુણો છે એને આપણે સંપન્ન કરવાના છે, એને ઓર સિંચવાના છે, એને ઓર વધારવાના છે. એટલે કે આવી ટાઈપનો આપણે પોતાના આપણા દેહ રૂપી શરીરમાં ક્ષેત્ર રૂપી આપણે એમાં વેપાર કરવાનો છે. અસુરી ગુણોને હટાવવાના છે અને દૈવી ગુણોને આપણે સંપન્ન કરવાના છે. કારણ કે કલયુગમાં આપણે એક જ માણસની અંદર બધા આપણે દૈવી ગુણો અને અસુરી ગુણો આપણે સંપન્ન થયેલા છે આપણે. એટલે કે આ રીતે સમજ્યા આપણે. અને હવે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શુદ્ર વિશે કહે છે અને શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શુદ્ધોના કર્મ છે. એટલે કે શું લોકોને જ્ઞાન હોય છે અથવા તો ઓછું જ્ઞાન હોય છે, એટલે લોકો અલગ અલગ બધી બીજાની સેવાઓ કરવામાં જાય છે. જેમ કે આપણે ખેતીમાં સેવા કરતા હોય, બધા લોકોને મદદ કરતા હોય, તો આજના સંદર્ભમાં બધા લોકો અલગ અલગ ટાઈપના પોતાના જોબ અથવા સર્વિસ અથવા એમ્પ્લોયમેન્ટમાં હોય છે. અને કોઈક લોકો પોતાના વ્યવસાયમાં હોય છે. પણ એ લોકો પણ શું એક જાતના પોતાનું જ આપણે કંઈક ને કંઈક પ્રમાણે ભરણ પોષણ ને બધા માટે એવી બધી એક્ટિવિટીમાં એમાં પ્રવૃત્ત હોય છે. એટલે કે આજની તારીખમાં જોઈએ આપણે તો મોસ્ટલી બધા આપણે વૈશ્ય અને શુદ્ર કેટેગરી જ આપણે કરીએ છીએ, એ રીતે આપણે લઈ શકીએ. હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે આ જે અલગ અલગ આપણા જે ગુણ છે, અલગ અલગ આપણો જે સ્વભાવ છે, અલગ અલગ આપણો જે વ્યવસાય છે, અલગ અલગ આપણે જે કર્મોમાં પ્રવૃત્ત થઈએ છીએ, તો એમાં જે પ્રવૃત્ત થઈને બી આપણે કેવી રીતે ભગવાનની પ્રાપ્તિ કરીએ અથવા તો કેવી રીતે આપણે પૂર્ણત્વ તરફ પ્રાપ્ત કરી શકીએ. એવું નથી કે ભાઈ આપણે જેમ કે આપણામાં માની લો બ્રાહ્મણ ગુણ ઓછા હોય અથવા તો આપણે વધારે આપણા ક્ષત્રિય અથવા થોડા ઘણા વૈશ્ય ગુણો હોય, તો શું આપણે ભગવાનની પ્રાપ્તિ ન થઈ શકે? ખાલી બ્રાહ્મણ લોકોને ભગવાનની પ્રાપ્તિ થઈ શકે? એવું નથી. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 46મા શ્લોકમાં ક્લિયર કરે છે બહુ સરસ રીતે કે જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે, આપણા બધાનું ઉદ્ભવ સ્થાન કોણ છે આપણે જાણી ગયા છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે. અને જે સર્વવ્યાપી છે, બધી જગ્યાએ વ્યાપક થયેલા છે. પાણીનો સ્વાદ છે, આકાશમાં આપણે ધ્વનિ હું છું, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા 9મા 10મા અને 11મા બધા અધ્યાયમાં આપણને જણાવ્યું છે કે કણે કણમાં એટલે કે જીવિત અથવા નોન જીવિત એટલે કે સ્થાવર તથા જંગમ, ચર તથા અચર, બધી ચીજમાં મારો વાસ છે. એટલે કે બધી ચીજમાં ભગવાન શ્રી કૃષ્ણ સર્વવ્યાપી છે. તે ભગવાનની એટલે કે જે સર્વવ્યાપી છે અને આપણા બધાનું ઉદ્ભવ સ્થાન છે, એટલે કે ઈ ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. જો એક શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કેટલું સરસ ક્લિયર કરે છે. એટલે કે સૌ પ્રથમ તો આપણે ભગવાનની પૂજા કરવાની છે, સ્તુતિ કરવાની છે, અર્ચના કરવાની છે, એમની ભક્તિ કરવાની છે, એટલે કે ઉપાસના કરવાની છે. અને સાથે સાથે શું મનુષ્ય પોતાના નિયત કર્મો એટલે કે નિયત કર્મ એટલે કે શું, જે પ્રમાણે સ્વભાવ અથવા જે ગુણ છે એનામાં, એ પ્રમાણે જેને પોતાનો વ્યવસાય ચૂઝ કર્યો હોય, જે પોતાનો નિયત કર્મ હોય અથવા તો જેનો સ્વધર્મ હોય, એ કરતો રહીને, એને કર્મ તો ક્યારેય છોડવાનું નથી કીધું ભગવાન શ્રી કૃષ્ણ, એટલે કે એ પણ કરતો રહીને સાથે સાથે ભગવાનની ઉપાસના કરીને શું કરે છે, શું મેળવે છે, તો કે પૂર્ણત્વ પ્રાપ્ત કરે છે. પૂર્ણત્વ એટલે કે શું? પૂર્ણ એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, અને તત્વ એટલે કે આત્મા, એટલે કે એ તત્વને પ્રાપ્ત કરે છે કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે છે. એટલે કે પૂર્ણત્વ એવી રીતે વર્ડ આવેલો છે, એમને પ્રાપ્ત કરે છે. એટલે કે ભગવાનની પ્રાપ્તિ ગમે તે આપણે
વ્યવસાયમાં હોઈએ કે ગમે તેવા ગુણમાં હોઈએ, એવા નાનામાં નાનો પણ જે શુદ્ર હોય અથવા તો જે વૈશ્ય હોય એ પણ જો ભગવાનની ભક્તિ કરે તો એ પણ એટલે કે ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. ભગવાનના દ્વાર બધા માટે ખુલેલા છે. એવું નથી કે ખાલી બ્રાહ્મણ અને ક્ષત્રિય લોકો જ ભગવાનની પ્રાપ્તિ કરી શકે છે. બધા લોકો પોતપોતાનો નિયત કર્મ કરતા રહીને અને પોતાનો સ્વધર્મ નિભાવતા રહીને, પોતાના નિયત કર્મો કરતા રહીને ભગવાનની ઉપાસના જો કરે તો એ પણ ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. ભગવાનના દ્વાર બધા માટે ખુલેલા છે. હવે આ ચીજ સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને કહે છે આ શ્લોકમાં 47મા શ્લોકમાં. આ શ્લોક બહુ જ સરસ મજાનો ગુહ્ય શ્લોક છે અને બહુ ડીપલી આપણે સમજવાનો છે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ 3 ચીજ દ્વારા છે ને આપણને કદાચ ઓછો એપ્લિકેબલ થતો હોય, કારણ કે આપણે લોકો અત્યારે બધા પોતપોતાના એક્ટિવિટીમાં એમાં પ્રવૃત્ત થયેલા છીએ. પણ આપણા યંગ જનરેશનની બધા માટે તો બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, જે પોતાની કેરિયરને બધું શરૂઆત કરવાના હોય એના માટે. તો સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 47મા શ્લોકમાં કહે છે, અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મ રૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. આપણે આને સ્પ્લિટ કરીને એક એક પાર્ટમાં રહેશું. તો આ એક પહેલો પાર્ટ છે આ શ્લોકનો, કે ભાઈ શું છે કે ભાઈ આજની તારીખમાં ઘણા લોકો શું છે એકબીજાને કોપી કેટ કરે છે. એટલે કે ભાઈ હા, જો ઓલા આ લાઈન ચૂઝ કરી, એને આવી રીતે આમ કર્યું, હું પણ આવી રીતે આમ ચૂઝ કરું, હું પણ આવી રીતે આમ કરું. એટલે કે ભાઈ એ પ્રમાણે એને કોપી કરવાની કરે છે કે ભાઈ આ લાઈનમાં વધારે પૈસો છે, આમાં ધંધોમાં વધારે સફળતા છે, આમાં બહુ જલ્દી સફળતા મળી જાય છે, આમાં આમ થઈ જાય છે, તેમ થઈ જાય છે. એટલે કે શું, અન્ય કોઈના સ્વધર્મરૂપ કર્મને સ્વીકારીને, એટલે કે સ્વીકારવાનો મતલબ શું છે, એ બધું સાચું જ માની લે છે કે હા, એણે જે પ્રમાણે કર્યું, એણે જે સિદ્ધિ હાંસલ કરી એ બધું પ્રમાણે બરાબર છે. તેને સારી રીતે, એટલે કે તેને એટલે શું, કોપી કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને, એટલે કે ભાઈ એણે જે કર્યું બરાબર છે, તું તારી પોતાની લાયકાત તો જો, તારો ગુણ જો, તારો સ્વભાવ જો, તારી એબિલિટી જો, તારી કેપેબિલિટી જો, શું એ તારા માટે બી છે એક્ઝામ એપ્લિકેબલ, તો તું કરવા બરાબર છે, વિચારી બી શક. પણ જો ન હોય તો. હવે એના સંદર્ભમાં જ આપણે જેમ અહીંયા પિક્ચરમાં આપેલો છે ને એ દાખલો લઈ લઈએ. જેમ અહીંયા અલગ અલગ પ્રાણી અને પક્ષીઓ અને બધા આપણે ઇન્ક્લુડિંગ માછલી, જળચર પ્રાણી બી બધા આપણે બધાને લાઈનમાં ઉભે રાખેલા છે. હવે એક જણ કહે છે કે ચાલો બધા હવે ઝાડ ઉપર ચડવાની કોમ્પિટિશન છે. તો હવે વાંદરો તો શું છે, ફટાક દઈને ઝાડ ઉપર ચડી જવાનો છે. કદાચ એને 1 કે 2 સેકન્ડ લાગે. અને એના કરતા જલ્દી તો શું, આ કાગડો તો ઉડીને ફટાક દઈને પહોંચી જશે આપણને. એના કરતા એને ઓછો સમય લાગે. પણ આજે આપણે હાથી છે, એ ચડી શકવાનો છે ઝાડ ઉપર? નથી ચડી શકવાનો, કારણ કે એની લાયકાત બીજી છે, એની કાબિલિયત બીજી છે, એ બીજા કામ માટે સર્જાયેલો છે. એનું કામ શું છે કે ભાઈ મોટા મોટા જે વજનદાર લાકડા ને બધું હોય એને એક જગ્યાએથી ઉપાડીને બીજી જગ્યાએ મૂકવા, કે જે આ વાંદરો અને કાગડો ન કરી શકે. પણ એ હાથી એના માટે સર્જાયેલા, તો એને કરવાનું. હવે એ હાથી આ કાગડાને જોઈને ઝાડ ઉપર ઉડવાની કોશિશ કરે, ઉડી શકવાનો છે? નથી જ ઉડી શકવાનો. એટલે કે બીજાના સ્વધર્મ રૂપી, કાગડાનો સ્વધર્મ છે, એને ઉડીને પણ ચડી શકે. વાંદરો ફટાફટ ક્રોલ કરી નાખો, ચડી જાય. એટલે કે એ લોકોને પ્રમાણે ગુણ છે, એ લોકો પાસે એવી લાયકાત છે, એ લોકો પાસે એવી કાબેલિયત છે, એટલે એ લોકો કરી શકે. ત્યારે હાથી પાસે બીજી લાયકાત છે, બીજી કાબેલિયત છે. એવું નથી કે ઝાડ ઉપર ચડવા ન ચડી શકે એટલે લાયકાત ને કાબેલિયત નથી, પણ એ બીજા માટે સર્જાયેલો છે. અને એવી જ રીતે માછલી તો બિચારી જે પાણીમાંથી બહાર નીકળે ન નીકળે, ઝાડ ઉપર તો ચડવાની વાત જ દૂર રહી, બિચારીનો ત્યાં જ જીવ વયો જાય. એટલે કે એ પછી બીજી ઓલા માટે લાયકાત માટે સર્જાયેલી છે. એટલે કે આ રીતે પહેલી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સૂચવે છે કે કોઈને આપણે કોપી કેટ ન કરવું જોઈએ. હવે પછી બીજી ચીજ આપણને સૂચવે છે આ શ્લોકમાંથી, ભલે પછી તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય, ભલે પછી એટલે કે ક્યુ વાળું, તો કે ભાઈ પોતાના નિયત સ્વધર્મ રૂપને કરતા રહેવું જોઈએ, તે વધારે સારું છે. અને એ જ ચીજ જો ભલે ક્ષતિયુક્ત, અરે ભાઈ માણસ બધા શીખીને નથી આવ્યા, બધાને ટાઈમ જોવે છે, બધાને પ્રેક્ટિસ જોવે છે, બધાને સમય જોવે છે. અને એ રીતે જેમ કરતો રહીએ તો એ પણ એમાં નિપુણતા કેળવી શકે છે. એટલે કે એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શરૂઆતમાં ભલે ક્ષતિયુક્ત હોય, પણ એ રીતે કરતા રહેવું જોઈએ. એ રીતે એમાં પણ એ નિપુણતા પ્રાપ્ત કરી શકે છે. આ બીજી લર્નિંગ છે આમાંથી આપણે. હવે ત્રીજો પાર્ટ લઈએ આપણે, કે પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પ્રાપ્તિ પ્રભાવિત થતું નથી. એટલે કે પોતાના સ્વધર્મ પ્રમાણે, પોતાની ગુણ પ્રમાણે, પોતાના સ્વભાવ પ્રમાણે, પોતાની લાયકાત પ્રમાણે, હું વારે ઘડીએ રિપીટ કરું છું બધા વર્ડ, કે જેથી કરીને આપણને બધાને એકદમ સરસ રીતે માઇન્ડમાં ઇન્સ્ટોલ થઈ જાય. આપણે કે લાયકાત પ્રમાણે, કાબિલિયત પ્રમાણે
જે પોતાનો સ્વધર્મ અથવા જે પોતાનું ઓક્યુપેશન અથવા જે પોતાની એક્ટિવિટી અથવા જે પોતાનું કર્મ એને ચૂઝ કરેલું હોય એ ગમે તેટલું હોય. જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ, એક માણસે પોતાનું ઓક્યુપેશન ચૂઝ કર્યું કે એને મિલિટરી બનવું છે. હવે એ જ્યારે મિલિટરીમાં દાખલ થાય છે અને માની લો એની પાસે એક સરસ મજાનો અવસર આવ્યો, જેમ આપણે ક્ષત્રિય તરીકે અર્જુન સામે યુદ્ધભૂમિનો અવસર આવ્યો હતો, એવી રીતે આ મિલિટરી પર્સનને યુદ્ધભૂમિ ઉપર લડવાનું, બોર્ડર ઉપર લડવાનું થવાનું થાય છે. હવે એ જ્યારે લડવા જાય છે ત્યારે એની સામે 200, 500, 1000 સૈનિકોને મારી નાખે છે અને એ પ્રમાણે એને પારિતોષિક અથવા મેડલ બી મળે છે. તો હવે એને જ્યારે પોતાના શું છે, પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ એટલે કે ફિક્સ કરેલું કર્મ, નિયત કર્મ એ પોતે કરતો હતો અને એ પ્રમાણે એના ઘણા બધા સૈનિકોને સામે મારી નાખ્યા. તો એને ફળ સ્વરૂપે શું મેડલ મળ્યું. પણ હવે એ જ માણસ જો હવે એ અત્યારે સિવિલિયન તરીકે પાછો આવ્યો, અહીંયા યુદ્ધ ને બધું પૂરું થઈ ગયું અને એના પાડોશીને ઈજા પહોંચાડે છે અથવા એને મારે છે, તો એમાં એને સજા થવાની છે. કારણ કે ઈ એનો સ્વધર્મ નથી. ત્યારે પોતાના સ્વધર્મ નિભાવતા નિભાવતા જો 200, 500, 1000 સૈનિકોને મારી નાખે તો પણ એ પાપથી પ્રભાવિત થતું નથી. એટલે એમાં કોઈ પાપ એને લાગતું નથી. જેવી રીતે અર્જુન યુદ્ધમાં લડે છે ભગવાન શ્રી કૃષ્ણના સૂચવેલા કર્મો ઉપર જ અને પોતાનો સ્વધર્મ નિભાવતા નિભાવતા એમાં કોઈ જાતનું પાપ લાગતું નથી. એટલે કે આવી રીતે જો પોતાનો સ્વધર્મ અથવા પોતાનું નિર્દિષ્ટ કર્મ કરતા હોઈએ તો એમાં કોઈ જાતનું આપણને પાપ લાગતું નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. એટલે કે આ શું છે કે 3 ચીજ આ શ્લોકમાંથી આપણે ગુહ્ય રીતે જાણ્યા. સૌ પ્રથમ તો શું કે ભાઈ આપણા ગુણ, ધર્મ, સ્વભાવ, લાયકાત, કાબિલિયત પ્રમાણે આપણે પોતાનું ઓક્યુપેશનની ચૂઝ કરવું જોઈએ અને એ આપણે કન્ટિન્યુઅસલી કરતા રહેવું જોઈએ. બીજી રીતે તો જ આપણે એમાં નિપુણતા અથવા એક્સેલન્સી આપણે મેળવી શકીએ. અને એમાં શું છે, કોઈ જાતનો કોઈ આપણને દોષ અથવા પાપ લાગતું નથી. આ 3 સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં કહે છે, જે ઘણું બહુ આપણે ઊંડી રીતે આપણે સમજીએ તો બધું આપણને સમજાય આ રીતે કે ભાઈ આ શ્લોકને આપણે આજના તારીખમાં બી કેટલો પ્રેક્ટિકલ એક્ઝામ્પલ તરીકે આપણે સમજ્યા અને કેટલો એકદમ રિલેવન્ટ આપણને આજના તારીખમાં બી છે આ શ્લોક આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જેમ અત્યાર સુધી આપણને કીધું હતું ને કે એક રનવે ઉપર દોડશું આપણે. આપણું ફ્લાઇટની જર્ની તો ઓલરેડી સરસ રીતે શરૂ થઈ ગઈ છે. આપણે રનવે ઉપર દોડી લીધું છે, ફ્લાઇટ ટેક ઓફ કરી લીધું છે અને સારી એવી હાઇટ પણ ગેઇન કરી લીધેલી છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને જ્ઞાન વિશે જણાવે છે. અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે કર્મ વિશે આપણને જ્ઞાન આપ્યું. હવે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન રૂપી કહે છે કે જે આત્મસંયમી એટલે કે આત્મપરાયણ, આત્મજ્ઞાન ની બધું આવી ગયું એમાં, તથા અનાસક્ત એટલે કે કોઈ પણ ફળની ઈચ્છા રેખા વગર, અને જે સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી. એટલે કે ભૌતિક દુનિયામાંથી જે થાય સુખ, દુઃખ, પ્રતિકૂળ, અનુકૂળ એવા બધાની કોઈની ચીજની પરવા કરતો નથી. તે સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપે છે કે બધામાં આપણે આત્મસંયમી થઈને બધામાં એક જ આત્માનો વાસ જોવે છે. બધા જીવો પ્રાણી પ્રત્યે સંભાવ રાખે છે, સમત્વ ભાવ રાખે છે, કર્મફળનો ત્યાગ કરી દીધેલો છે, બધી ઈચ્છાઓનો પરિત્યાગ કરી દીધેલો છે અને એવી જ રીતે પોતે સંન્યાસમય જીવન જીવે છે. કર્મો તો છોડતો નથી, કર્મ તો કરે જ છે, પણ કર્મફળનો ત્યાગ અથવા તો નિષ્કામ કર્મયોગ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે અત્યાર સુધી આપણને સમજાવ્યું અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે મુક્તિની સર્વોચ્ચ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે એક આપણને સ્ટેજ સુધી, જેમ આપણે ફ્લાઇટ અત્યારે ટેક ઓફ થઈ ગયું છે ને સારી એવી હાઇટ ગેઇન કરી લીધી છે ને, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આવે છે. એટલે કે એવી અવસ્થા ઉપર સુધી પહોંચી ગયો છે કે ઓલમોસ્ટ એ આપણે મુક્તિ મેળવવા માટે લાયક બની ગયો છે, એકદમ એલિજિબલ બની ગયો છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે મુક્તિ માટે જે આપણી એલિજિબિલિટી છે, જે આપણી કન્ડિશન જે છે એ બધી આપણે ફૂલફિલ કરી લીધેલી છે, બધી લાયકાત મેળવી લીધેલી છે. હવે આપણી મુક્તિ અથવા મોક્ષ એકદમ પાક્કો છે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં જ્ઞાન આપે છે. હવે 54મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો છે, એટલે કે ઈ સ્ટેજ સુધી પહોંચેલો છે અને એ રીતે દિવ્ય અવસ્થામાં રહેલો છે અને એ રીતે મુક્તમય જીવન જીવે છે અને એવી રીતે ઓલમોસ્ટ મુક્તિની અવસ્થામાં પહોંચી ગયો છે. એવી રીતે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે. એટલે કે ત્યારે તે તરત જ આત્મ સાક્ષાત્કાર રીતે થઈ જાય છે અને પૂર્ણપણે આનંદમય બને છે. એકવાર આત્મ સાક્ષાત્કાર થઈ જાય, આપણે આત્માના દર્શન કરી લઈએ, એનાથી વધારે આનંદ આપણને શું જોવે? સતત ચિત્ત આનંદ. આનાથી વધારે કોઈ આનંદ આપણને મળતો નથી અને કોઈ આનંદ આપણો હંમેશા ચિરસ્થાયી બી રહેવાનો નથી. બાકી ભૌતિક દુનિયાના તો બધા આનંદો ટેમ્પરરી જ છે. એવી રીતે એટલે કે આવી રીતે આનંદમંદ બને છે અને તે કદાપી શોક કરતો નથી. શેનો શોક કરે? હવે
અને તે કશાયની કામના પણ કરતો નથી. હવે એને શું મેળવવાનું બાકી રહ્યું તો શેની પણ કામના કરે. આત્મ સાક્ષાત્કાર થઈ ગયો, આત્મ સાથે મિલાપ થઈ ગયો, તો પછી એને શેની જરૂર છે? તે જીવ માત્ર પર સંભાવ રાખે છે, એટલે બધા પ્રત્યે સંભાવ અને સંયુક્ત ભાવ રાખે છે. તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. એટલે કે આ અવસ્થામાં ભગવાનની આપણે એકદમ સરસ મજાની શુદ્ધ ભક્તિ આપણે કરી શકીએ. આજે જેમ આપણે એક માળા બી કરતા હોઈએ, આપણું મન નથી લાગતું, એટલે કે આપણે શુદ્ધ ભક્તિ નથી પામી શક્યા. પણ જો આવી રીતે કરીએ તો આપણું મન, ચિત્ત અને બધું જે આપણે છે ને એમાં જ હોય. આપણે એના સિવાય બીજું કઈ આપણને સુસ્તું ન હોય, ન દેખાતું હોય, ન સંભળાતું હોય, ન કઈ અનુભવાતું હોય. આપણે ખાલી આપણને હંમેશા બધી જગ્યાએ એનો જ આપણને અહેસાસ અને અનુભવ થાય. એટલે કે આવી રીતે ભગવાનની શુદ્ધ ભક્તિ પામે છે. આ જયારે ભગવાન શ્રી કૃષ્ણએ કર્મનું સમજાવ્યું, પછી જ્ઞાન સમજાવ્યું, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે એકદમ આપણી ફ્લાઇટ જયારે ક્રુઝિંગ સ્પીડ ઉપર ચાલી રહી છે, આપણે સરસ મજાને એકદમ આરામથી રિલેક્સ બેઠા છીએ, બધો સુઈ ગયા છીએ, સીટ બેલ્ટનું ફાસન કરી લીધો છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ભક્તિનું જ્ઞાન આપે છે કે આવી રીતે મારી શુદ્ધ ભક્તિ પામે છે. હવે આના પછી તો શું, આપણે સનાતન ધામ પહોંચવાનું જ છે. બસ હવે આપણે આ 55મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સનાતન ધામ પહોંચાડી દે છે. એટલે કે મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. એટલે કે ભક્તિ જ્યાં સુધી ન કરીએ ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણને આપણે સરસ રીતે જાણી શકતા નથી. અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે, ને એના સિવાય ન સુસ્તું હોય, ન કાંઈ દેખાતું હોય, ન કાંઈ અનુભવાતું હોય, મુખમાં બી એનું જ નામ હોય, આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. એટલે હવે આપણને ભગવાન શ્રી કૃષ્ણે એકદમ વૈકુંઠ ધામ સુધી આપણને પહોંચાડી દીધા. કે જો આવી રીતે સરસ મજાની આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોઈએ અને આવી રીતે આપણે ભગવાનની ભક્તિ કરતા હોઈએ, તો ડેફિનેટલી આપણી મોક્ષ અથવા મુક્તિ આપણે 100% શ્યોર અથવા એશ્યોર છે અથવા ગેરંટેડ છે. અને આપણે ભગવાનના ધામમાં પહોંચી શકીએ છીએ, વૈકુંઠ ધામમાં પહોંચી શકીએ છીએ. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વૈકુંઠ ધામ સુધી પહોંચાડી દીધા. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 56મા શ્લોકમાં શું કહે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારા રક્ષણમાં રહેલો આવો મારો શુદ્ધ ભક્ત. એટલે કે જ્યારે આવી ભક્તિમાં પરાયેલો હોય ભક્ત, ત્યારે શું એનું ભગવાનનું સંપૂર્ણ રીતે બધી રીતે એના રક્ષણમાં આવી જાય છે, એના પ્રોટેક્શનમાં આવી જાય છે, ભગવાનના પ્રોટેક્શનમાં. એનાથી વધારે પ્રોટેક્શન આપણને કોણ દેવાનું આ દુનિયામાં? બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં, એટલે કે હજી પોતે કાર્ય તો કરે છે, જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી કાર્ય તો કરવાના જ છે. મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. એટલે આપણી જે ટિકિટ છે, આપણો બોર્ડિંગ પાસ એકદમ જે છે વૈકુંઠ લોકનો આપણી પાસે છે, અને આપણે ત્યાં પહોંચીને જ રહેવાના છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. તો આવા જ એક આપણે શુદ્ધ ભક્તને આપણે યાદ કરી લઈએ. શ્રીલા પ્રભુપાદજીને નમન, જે આપણી સામે ફોટામાં અત્યારે આવી ગયા છે. આપણે એમણે પણ આવી કૃષ્ણા કોન્શિયસનેસ મુવમેન્ટ કેટલા પોતાના જિંદગીના લગભગ 30 થી 40 વર્ષો સુધી એમણે આ કન્ટિન્યુઅસલી મરવાના છેલ્લા શ્વાસ સુધી એમણે આ મુવમેન્ટ ફેલાવવામાં પોતાનું યોગદાન આપ્યું. અને આજની તારીખમાં કેટલું સરસ મજાનું આપણે ઇસ્કોનના ક્યાં દેશ વિદેશ પરદેશ બધી જગ્યાએ કેટલા મંદિરો છે, કેટલા બધા અનુયાયી છે, અને હજી એવર એક્સપાન્ડિંગ જ છે. આ મુવમેન્ટ ચાલતી જ રહેશે, ચાલતી જ રહેશે, ચાલતી જ રહેશે. એની પણ બધા આપણે બધા મુક્ત આત્મા છે અને બધા ભગવાનના ધામને પ્રાપ્ત કરેલું છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે. ફરીથી શ્રીલા પ્રભુપાદને નમન. હવે 58મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક વોર્નિંગ આપે છે. આ બધું સમજાવ્યા પછી, જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો તું મારી કૃપાથી, કારણ કે એમનું રક્ષણ બી મળી જશે, બધા જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. જે પ્રોબ્લેમ આવશે આપણને, બધા વિઘ્નોને આપણે પાર કરી જશું, બધા ડિફિકલ્ટી, બધા પ્રોબ્લેમને આપણે પાર કરી જશું. જો આવી રીતે ભગવાનની આપણા ભક્તિમાં આપણે પરોવાયેલા હશું, ભગવાનના ભાવમાં આપણે હંમેશા રચ્યા પચ્યા રહેશું તો. પરંતુ જો આવું ન કરીએ તો મિથ્યા અહંકાર વસ્તુ આવી ચેતના ભાવમાં કાર્ય કરીશ નહીં. એટલે કે આવો જ્યાં સુધી તારા મનમાં ભાવ નહીં કેળવાય, આવી ભક્તિ નહીં કેળવાય, અને તું મારી વાત સાંભળીશ નહીં, તો તું નષ્ટ થઈ જઈશ. ચાલો, નષ્ટ થઈ જશે તો નષ્ટ થઈને જશે કેવી રીતે, શું થશે, તો એની ગતિ બી ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને ક્લિયર કરશે આગલા શ્લોકમાં. તો 61મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. આ ભગવાન શ્રી કૃષ્ણ શું કામે ફરીથી આપણને યાદ દેવડાવે છે? કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ જાણે છે કે ભાઈ આપણે તો આવા બધા જો કર્મમાં પ્રવૃત્ત થયેલા છું, આપણે કહીશું ને ભગવાનને ક્યાંથી ખબર પડવાની, કેવી રીતે ખબર પડવાની? અરે ભાઈ, આપણા ક્ષણ આપણા હૃદયમાં ભગવાનનો વાસ છે. આપણે શું વિચારીએ છીએ, શું કરીએ છીએ, શું અનુભવ, બધું ચીજ એમને ખબર છે. અને એ જ પ્રમાણે આપણી આગલી ગતિ બી નિશ્ચિત થાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ફરીથી યાદ દેવડાવે છે, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે.
અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર અરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહે છે. એટલે કે એકવાર નષ્ટ તો થવાનો જ છે, નષ્ટ થઈને કેવી રીતે ભ્રમણ કરાવે છે એ પણ આપણે સમજી લઈએ. આના સંદર્ભમાં બી આપણે 2 દાખલા લઈશું ભ્રમણ કરવાને આપણે સમજવા માટે કે શું છે. એક તો ભૌતિક શક્તિના યંત્ર ઉપર, એટલે કે આપણી જે ત્રિગુણી માયા ને બધું જે છે એ આપણે ભગવાન શ્રી કૃષ્ણની જે શક્તિ છે, આપણે એ પણ ભગવાન શ્રી કૃષ્ણનું જે કર્મ છે, એમણે જ આ ત્રિગુણી માયાને બધું બનાવેલું છે અને એના ઉપર આપણે અરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. એટલે કે શું 2 એક્ઝામ્પલ લઈએ. એક એક્ઝામ્પલ તો શું કે ભાઈ આપણે જે મતલબ જાયન્ટ વ્હીલ હોય ને, આપણે ગોળ ગોળ ફરતું હોય, આપણે ઘણીવાર આપણે મેળામાં જોઈએ, આપણે એને જાયન્ટ વ્હીલ તરીકે આપણે જાણીએ છીએ, અથવા ફજર ફાડકો કહીએ આપણે પ્રમાણે. એટલે કે શું ફરીને ફરીથી આપણે શું આ મૃત્યુ લોકમાં આપણે ગોળ ચક્કર જ ઘૂમે રાખવાનું છે. હજી નીચે ગયા, ઉપર ગયા નથી, આપણી રિટર્ન ટિકિટ પાછી આવી ગઈ છે અને ફરીથી પાછું આપણે અહીંયા ભૌતિક દુનિયામાં આવવાનું જ છે અને ફરીથી કયા યોનિમાં જન્મ લેવાનો છે એ પણ આપણને ખબર નથી. કારણ કે આપણે તો જેમ પ્રમાણે ભગવાને કીધું કે મારી ભક્તિમાં નથી પરવતા, એ લોકો નષ્ટ થઈ જાય છે. એટલે કે ફરીથી પાછું આ મૃત્યુ લોકમાં આવવાનું છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિને આપણે ચક્કરમાં ફરવાનું છે. હવે જેવા આપણે જન્મ મૃત્યુ અહીંયા મૃત્યુ લોકમાં આવી જઈએ છીએ, પછી આપણે બીજો એક્ઝામ્પલ લઈએ, જેમ આપણે ગ્રાઇન્ડર મિક્સચર હોય ને, જેમાં પણ ત્રણ પાખિયા હોય આપણે. એટલે કે એક આપણે કહી શકીએ કે ત્રિગુણી માયાના ચક્કરમાં આપણે એમાં કન્ટિન્યુઅસલી પીસાતા જઈએ છીએ. જેમ ગ્રાઇન્ડરમાં આપણે બટન દબાવીએ અને જે કાંઈ પણ એમાં નાખ્યું હોય કેવું પીસાતું જાય. એટલે કે એવી રીતે ફરીથી આપણે ભૌતિક દુનિયામાં આવી અને એમાં ને એમાં જ આપણે પીસાતા જઈએ છીએ. આપણે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે, કારણ કે એ લોકોને જ્ઞાન નથી, ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થતા નથી અને એવી રીતે એવો ભાવ બી લાવતા નથી. તો આવી જ દશા થાય છે આપણે બધાની. હવે આ બધું કહે છે પછી ભગવાન શ્રી કૃષ્ણ 62મા શ્લોકમાં કહે છે કે હે ભારત, સર્વથા સંપૂર્ણ પડે તેમના શરણે જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. એટલે કે જો આ રીતે ભગવાનની આપણે શરણાગતિ લઈ લઈએ અને બધી ચીજમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણને જ આપણે નિમિત્ત રૂપે આપણે કહીએ અને જે કાંઈ પણ કરતા હોય એ બધું આપણે એને સમર્પિત ભાવ લાવીએ, એમની જ ભક્તિમાં પરોવાઈએ આપણે, તો આપણને કેટલી સરસ શાંતિ મળે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરમ શાંતિ મળશે અને સાથે સાથે જે સર્વોપરી ધામ છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવ્યું હતું કે આ બધા કરતા, એટલે કે 14 લોક કરતા ઉપર બી એક સનાતન ધામ છે કે જેનો વિનાશ ક્યારેય નથી થતો, એ આપણે ઓલરેડી જાણી ગયા હતા આના આગલા અધ્યાયમાં આપણે. અને સર્વોપરી સનાતન ધામ તરીકે પોતાનો વ્યક્ત કરે છે અને એને પ્રાપ્ત કરે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણા જીવનનું લક્ષ્ય કેવી રીતે મળી શકે છે એ પણ ફરીથી આપણને રિમાઇન્ડર તરીકે અહીંયા આપણને કહે છે કે મારા જો શરણે આવી જઈશ તો ડેફિનેટલી તને શાંતિ બી મળશે અને સુખ બી મળશે અને મારા ધામને બી તું પ્રાપ્ત કરી શકીશ. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 63મા શ્લોકમાં કહે છે કે આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન, એટલે કે મોસ્ટ સિક્રેટ નોલેજ વિશે સમજૂતી આપી છે. આ વિશે પૂર્વ મનન કર અને પછી જેવી તારી ઈચ્છા હોય તેમ કર. એટલે આ પણ એક સરસ મજાના ગુરુની નિશાની છે કે જે કાંઈ પણ જ્ઞાન આપવાનું હોય જ્ઞાન આપી દેવાનું, પછી શિષ્યને કહેવાનું કે ભાઈ મેં તને બધું જ્ઞાન આપી દીધું છે, આના ઉપર તું ચિંતન કર, એનાલિસિસ કર અને તારા હિસાબે પછી જે પ્રમાણે તારે વર્તવું હોય, જે પ્રમાણે તારે કર્મ કરવા હોય એ પ્રમાણે તું કર. કોઈ જાતનું કમ્પલ્સન નહીં, કોઈ જાતનું પ્રેશર નહીં, એવી રીતે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 65મા શ્લોકમાં કહે છે, આ શ્લોક આપણે કહી દો કે આપણે રિપીટ થયેલો છે. આપણે જ્યારે આપણે 9મો અધ્યાયનો 34મો શ્લોક લીધેલો હતો ત્યારે પણ મેં કીધેલું હતું કે 18મા અધ્યાયના 65મા શ્લોક તરીકે ફરીથી પાછો આવશે. ખાલી થોડાક 1-2 શબ્દ જે ચોથા ચરણમાં, પહેલું બીજું ત્રીજું ચરણ તો કદાચ સેમ જ છે, આપણે ચોથા ચરણમાં કદાચ થોડો ઘણો એક ફરક છે આપણે. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 65મા શ્લોકમાં કહે છે કે 4 ચીજ કરવાનું કહે છે. સૌપ્રથમ સદૈવ મારું ચિંતન કર, હંમેશા ભગવાનને ધ્યાનમાં રાખવાના છે, આપણે એમનું ચિંતન કરતું રહેવાનું છે. મારો ભક્ત થા, ભગવાનની ભક્તિ કરવાનું. ત્રીજી ચીજ આપણે બારી પૂજા કર, ભગવાનની આપણે પૂજા કરવાની, વિધિ વિધાનોનું પાલન કરીને આપણે એમની ભક્તિ કરવાની. અને ચોથી ચીજ મને નમસ્કાર કર, એટલે કે ભગવાનને આપણે થેન્ક્સ કહેવાનું, ભગવાનને આપણે ગ્રેટિટ્યુડ કહેવાનું નાની નાની ચીજોમાં. જેમ કીધું ને, સવારના પૂરમાં પાણી પીએ, આપણે પાણીનો ગ્લાસ બી લઈએ, પાણીમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કીધું સ્વાદ હું છું, તો ત્યારે બી આપણે ભગવાનને યાદ કરવા જોઈએ, એમને બી આપણે ભગવાનને થેન્ક્સ માનવું જોઈએ. જમવા બેસીએ ત્યારે આપણે ભગવાનને યાદ કરવા જોઈએ, સૂતી વખતે યાદ કરવા જોઈએ. એવી દરેકે દરેક ચીજ વખતે આપણે ભગવાનને હંમેશા મનમાં ભાવ રાખવો જોઈએ કે હા, ભગવાન મારી સાથે છે, ભગવાન મારી સાથે છે. અને દરેકે દરેક ચીજમાં આપણને જે કાંઈ પણ પ્રાપ્ત થાય, ભગવાનને થેન્ક્સ કહેવાનો, ભગવાનનું ગ્રેટિટ્યુડ માનવાનો, ભગવાનને નમસ્કાર કરવાના. એટલે કે આ 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે
તું નિશંકપણે મારી પાસે આવીશ. એટલે કે આ ડેફિનેટલી આપણે ભગવાન શ્રી કૃષ્ણ પાસે પહોંચી જશું. હું તને આનું વચન આપું છું કારણ કે તું મારો વાલો મિત્ર છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એક ટાઈપની પ્રોમિઝરી નોટ લખીને આપતા હોય ને એવી રીતે કે છે કે હું તને વચન આપું છું, જો આવી રીતે તું કરીશ તો ડેફિનેટલી તું મારી પાછો આવીશ. એટલે કે બેક ટુ ગોડ હેડ આપણને એ રીતે. પછી હવે 66મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારી શરણમાં આવી જા. તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. એટલે કે જો આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લઈએ તો આપણા મનમાં જે કાંઈ પણ ડર છે બધા આપણે ડર વાપડા વયા જાય. અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ કહે છે કે તારા બધા પાપોમાંથી બી ઉદ્ધાર કરીશ. એટલે કે જો આપણે આવા ભાવથી શરણાગતિ લઈએ, કેવા ભાવથી શરણાગતિ, સૌ પ્રથમ તો આપણા વિશુદ્ધ આત્મા ટાઈપની થઈ જવી જોઈએ. મનમાં કોઈ ટાઈપના આપણા રાગ દ્વેષ ક્રોધ ન હોવા જોઈએ, કોઈ ટાઈપની ઈર્ષા નહીં, કોઈ જાતનો અહંકાર નહીં, અને બધા પ્રત્યે આપણે સમત્વ ભાવથી જોઈએ, બધા પ્રત્યે આપણે દયા ભાવથી જોઈએ. એટલે કે આવું બધું આપણે સર્વ પ્રકારના ધર્મોના બધામાં આવી ગયું. આપણે જે કાંઈ પણ વર્ણ વ્યવસ્થામાં હોઈએ આપણે, કારણ કે ધર્મોનો ડેફિનેશન અત્યારે શું છે એ જ રીતે આપણે લેવાનું છે કે આ બધા રીતે આપણે બધાનો ત્યાગ કરી અને ભગવાનની શરણાગતિમાં જવાનું છે. અને એવી રીતે જ્યારે શરણાગતિ આપણી સ્વીકારાય ત્યારે આપણા બધા પાપોમાંથી પણ આપણને ઉદ્ધાર થઈ શકે, અથવા આપણા બધા પાપોનું પણ જે ફળ આપણે ભોગવવાનું છે કદાચ એ ફળ ઓછું બી થઈ જાય, આપણને ઓછું ભોગવવું પડે, અથવા આપણા પાપો બધા માફ બી થઈ જાય. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક ટાઈપનું ફરીથી એશ્યોરન્સ આપે છે અને કહે છે કોઈ જાતનું ડરવાનું જરૂર નથી. એટલે કે પાપોમાંથી બી ઉદ્ધાર કરીશ અને ડરીશ બી નહીં. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શરણાગતિ લેવાનું કહે છે. હવે 67મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ આપણા માટે છે વધારે કે ભાઈ કોને આ જ્ઞાન આપવું જોઈએ અને કોને ન આપવું જોઈએ. એ પ્રમાણે આપણને વોર્નિંગ સિગ્નલ ભગવાન આપણને કહે છે, એક જાતનું રેડ સિગ્નલ હોય ને એવી રીતે. કે 67મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય સંયમી નથી, નિષ્ઠાવાન નથી તથા ભક્તિમાં પરોવાયેલા નથી, અને તેમને આ ગુહ્ય જ્ઞાન આપવું નહીં. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને જ કીધું કે મેં તને આ ગુહ્ય જ્ઞાન બધું સમજાવી દીધેલું છે, તો એનું મનન કર, ચિંતન કર, અને પછી તેમ ડાયરેક્ટ વર્તવું એમ વર્ત. અને પછી અર્જુન બે બધાને જ્ઞાનને આપવાનું હોય ને આપણે, તો એ પ્રમાણે એને પણ એક સિગ્નલ આપે છે કે જે પોતે સંયમી નથી. સંયમ એટલે શેમાં? તો કે આત્મસંયમી નથી આપણે. અને પોતાનો સંયમ બીજી રીતે કહેશું કે ભાઈ મોહ માયા અને આકર્ષણ બધા ઉપર એને કોઈ જાતનો કંટ્રોલ નથી, હંમેશા એમાં ને એમાં જ વિચલિત થયેલો રહે છે. એટલે કે બંને રીતે સંયમી નથી. નિષ્ઠાવાન નથી. એટલે કે શું નિષ્ઠાવાન શેમાં નથી? તો કે ભાઈ પોતે જે નિશ્ચય ને બધું કરે એમાં પણ નિષ્ઠાવાન નથી, અને ભગવાન પ્રત્યે પણ એને નિષ્ઠા નથી, અને ભગવાનનો પણ ઘણી વાર દ્વેષ કરતો હોય અથવા ભગવાનની ઈર્ષા કરતો હોય, એ રીતે પણ આપણે નિષ્ઠાવાન લેવાનું છે. અને ડેફિનેટલી આવી રીતે જો હોય તો ભક્તિમાં પણ પરોવાયેલા ન હોય તો એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ ગુહ્ય જ્ઞાન આપવું નહીં, અને જે વળી મારો દ્વેષ કરનાર છે તેને પણ આપવું નહીં. એટલે કે અહીંયા 4 પ્રકારના ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. 4 પ્રકારના જો આપણને માણસો આપણની સામે દેખાય તો એને આપણે ગુહ્ય જ્ઞાન આપણે આપવાની કોઈ જરૂરત છે નહીં આપણે. પણ હવે કેવા લોકોને આપવું જોઈએ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પછી હવે 68 અને 69માં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. એટલે કે જે લોકો આ કૃષ્ણ કોન્શિયસનેસની મુવમેન્ટમાં ફેલાયમાં મદદગાર થાય છે, સહાયરૂપ થાય છે, એ પણ આપણે કહી શકીએ કે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને આપણને આગલા શ્લોકોમાં કે આવી રીતે મારી શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે એ પોતાની મુક્તિ એટલે કે આપણે વૈકુંઠ ધામમાં એનું સ્થાન નિશ્ચિત કરી લે છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને અંતે તે મારી પાસે પાછું આવશે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ જવાનું છે. એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી. એટલે કે એમાં કોઈ જાતનો પણ ડાઉટ નથી. અહીંયા ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગેરંટી આપે છે કે જે લોકો આ મુવમેન્ટમાં સરસ રીતે પ્રવૃત્ત થયેલા હોય છે, જે લોકો આ જ્ઞાનને આગળ વધારવામાં પ્રવૃત્ત થયેલા હોય છે, એમાં પણ કોઈ જાતનો ડાઉટ નથી કે એ લોકો પોતાના ભગવાન શ્રી કૃષ્ણના ધામને પામશે. આમાં પણ શું છે, બધા પોતપોતાની લાયકાત અને કાબિલિયત પ્રમાણે હોય. જેમ કે આપણે આની પહેલા બી એકવાર સમજ્યા હતા જયારે આપણે 12મો અધ્યાય લીધો હતો ભક્તિ યોગમાં. કોઈક અત્યારે એડમિન સેવા આપતું હોય, સવારના પૂરમાં અત્યારે કોઈક શ્લોકા પઠનની સેવા આપે છે, જેમ કે દીપ્તિ માતાજી, આપણે હર્ષા માતાજી, રાજેન્દ્ર પ્રભુજી, તેજસ પ્રભુજી એડમિનની સેવા આપે છે. કોઈક શિક્ષકની સેવા આપતું હોય, કોઈ બેકગ્રાઉન્ડમાં બધી સ્લાઇડ્સ રેડી કરતું હોય. એટલે એ બધામાં આપણે શું છે, મુવમેન્ટને ફેલાવવામાં શું છે, એટલે કે જ્ઞાનને પ્રસારવામાં, જ્ઞાનને ફેલાવવામાં પ્રવૃત્ત થયેલા છે. તો એ પણ લોકો બધા શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરી શકે છે. બધા પોતપોતાના ગુણ પ્રમાણે અથવા તો પોતપોતાની કાબિલિયત અથવા લાયકાત પ્રમાણે આ મુવમેન્ટમાં જોડાઈ શકે છે.
અને પછી ભગવાન શ્રી કૃષ્ણ એક ટાઈપનું સર્ટિફિકેટ અહીંયા બધાને આપી દે છે અને સાથે સાથે હજી એક આપણને કહે છે 69માં શ્લોકમાં કે આ જગતમાં તેના કરતા એટલે કે કોના કરતા, જે લોકો આ સંદેશો ફેલાવવામાં માધ્યમ તરીકેમાં ઇન્વોલ્વ થયેલા છે, પ્રવૃત્ત થયેલા છે, એ લોકો કરતા અન્ય કોઈ સેવક વધારે મને પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. એટલે કે આટલું સરસ એકદમ સર્વોચ્ચ એકદમ ટોપ મોસ્ટ મેડલ ટાઈપનું એક જાતનું કહીએ ને આપણે પરમવીર ચક્ર જેવું ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને આપી દે છે કે જે લોકો આ મુવમેન્ટમાં પ્રવૃત્ત થયેલા છે એના કરતા વધારે સેવક મને કોઈ થશે પણ નહીં અને એ પણ મારો સૌથી વધારે પ્રિય સેવક છે. આ રીતે કહે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ જે આગળ 70માં શ્લોકમાં કહે છે, અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે, આપણા માટે પણ એક સર્ટિફિકેટ અત્યારે રેડી છે કે આપણે પણ અત્યારે આ બધા ભગવાન શ્રી કૃષ્ણના ભગવદ્ ગીતામાં એક સંવાદ રૂપી હતું. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ હતો. એ બધાનો આપણે અધ્યયન કરી રહ્યા છે. તો તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરી રહ્યા છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધાને પણ એક ટાઈપનું સર્ટિફિકેટ આપી દે છે. અને હજી આગળ જણાવે છે 71માં શ્લોકમાં, અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે, એટલે આ બધા માટે પણ એક ફરીથી મેડલ બી આવી રહ્યું છે અત્યારે કે તે સર્વ પાપમાંથી મુક્ત થઈ જાય છે. એટલે કે બધા પાપોમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે આ બધા અત્યારે સરસ રીતે આને સાંભળો છો. સવારના પૂરમાં ઉઠીને શ્લોકા પઠનથી લઈને એકદમ આપણે 18મા અધ્યાય સુધી આપણે સરસ રીતે બનેલા છો અને સરસ ભાવનાથી આપણે સાંભળીએ છીએ. તો આ પણ બધા સર્વ પાપમાંથી મુક્ત થાય છે અને એવા શુભ લોકોને પ્રાપ્ત થાય છે કે જ્યાં પુણ્ય આત્માનો નિવાસ થાય છે. એટલે કે આજે પ્રમાણે ત્યાં શ્રીલા પ્રભુપાદજીનો આપણી સામે ફોટો છે, ફરીથી એમને પ્રણામ. અને એ રીતે આપણે પણ આપી ઉચ્ચતર લોક આપણે તરફ આપણે જઈ શકીએ છીએ અને જ્યાં આપણે આવી પુણ્ય આત્મા અને પવિત્ર આત્મા બધામાં નિવાસ કરે છે, એમની સાથે આપણને બી રહેવાનો મોકો મળી શકે છે. એટલે આપણા માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ફરીથી મેડલ આપણને આપે છે અહીંયા. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 73મા શ્લોકમાં અર્જુન કહે છે, જ્યારે 72મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પૂછે છે કે મેં જે તને આ ગુહ્ય જ્ઞાન આપ્યું કે જેથી કરી તને જ્ઞાન પ્રાપ્ત થયું અને તારું મોહ દૂર થયો કે નહીં, એનો મને જવાબ આપ. એટલે કે અર્જુન હવે 73મા શ્લોકમાં જવાબ આપે છે એનો. એટલે કે અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. હવે હું સંશય રહી તથા દ્રઢ છું અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. કરીશ્યે વચનમ તવ. એટલે કે આ રીતે અર્જુન પોતે કહે છે ભગવાન શ્રી કૃષ્ણને કે મારો બધો મોહ દૂર થઈ ગયો છે, મારી સ્મરણ શક્તિ પાછી આવી ગઈ છે, મને કોઈ જાતનું ડાઉટ કે કાંઈ છે નહીં, બધા કન્ફ્યુઝન ને બધું હટી ગયું છે અને હવે એકદમ દ્રઢ થઈ ગયો છું. શેમાં દ્રઢ થઈ ગયો છું? તો કે ભાઈ મારા સ્વધર્મ નિભાવવામાં, મારા કર્તવ્ય કર્મ કરવામાં, કે જે મારી સામે અત્યારે યુદ્ધ ઊભું છે એમાં મારે લડવું જોઈએ અને એ રીતે મેં દ્રઢ થઈ ગયો છે. અને હવે એ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે આદેશ હતો એ પ્રમાણે એ યુદ્ધમાં પછી પ્રવૃત્ત થાય છે. પછી હવે 74, 75 અને 76મો શ્લોક આપણે સંજય તરફથી આવે છે. હવે આ શ્લોક પણ બધા બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, આને બી આપણે જોઈ લઈએ. તો સંજયે કહ્યું કે આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુને બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરમાં રોમાંચ થઈ રહ્યો છે. હવે જેમ આપણે સ્ટાર્ટિંગમાં જોઈ ગયા હતા કે ભગવદ્ ગીતા એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે. ભગવત એટલે કે ભગવાનના કંઠસ્થથી, ભગવાનના મુખેથી નીકળેલું અને અર્જુનને આપણે દેવાયેલું અને અર્જુન એ પ્રમાણે સાંભળેલું. એટલે કે બે જણા પાર્ટી વચ્ચે આપણે સંવાદ હતો અને જે આપણે સંજયને આપણે દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થયેલા હતા. એટલે કે એ રીતે જોઈ શકતો હતો, સાંભળી શકતો હતો અને અનુભવી શકતો હતો. એટલે કે એ રીતે આપણે અહીંયા એક દાખલો લઈ લઈએ આપણે કે જેમ આપણે એક એગ્રીમેન્ટ હોય ને, એગ્રીમેન્ટમાં બે પાર્ટી હોય, બે પાર્ટી વચ્ચે એગ્રીમેન્ટ સાઇન થતો હોય. તો માની લો છેલ્લા પાને પહેલી પાર્ટી અને છેલ્લી પાર્ટી પોતાના હસ્તાક્ષર મૂકશે અને ડાબી બાજુમાં શું હોય? વિટનેસ હોય આપણે. તો જેમ અત્યારે શું છે, ભગવાન શ્રી કૃષ્ણે પોતાના હસ્તાક્ષર મૂકી દીધા કે મેં આ રીતે તને ગુહ્યતમ જ્ઞાન આપ્યું, હવે તું એનું મનન કર અને પછી તારો નિર્ણય બતાવ. અને પછી ભગવાન શ્રી કૃષ્ણે પ્રશ્ન બી પૂછી લીધો કે તને આ જ્ઞાન પ્રાપ્ત થયું અને તને તારો મોહ દૂર થયો કે નહીં. એટલે કે પોતાના સિગ્નેચર હસ્તાક્ષર મૂકી દીધા એગ્રીમેન્ટના અંતે. હવે અર્જુનને બી એના જવાબ રૂપી પોતાના હસ્તાક્ષર મૂકી દીધા કે હા, મને આ જ્ઞાન પ્રાપ્ત થયું છે, મારો મોહ દૂર થયો છે, મને સ્મરણ શક્તિ આવી ગઈ છે, હવે દ્રઢપૂર્વક આપણે યુદ્ધ લડવા તૈયાર થશે. એટલે કે એક જાતનો એવિડન્સ થઈ ગઈ રીતે. હવે સામે પક્ષે આપણે શું છે? વિટનેસ તરીકે હોય. એટલે કે સંજય બી પોતાની વિટનેસની સાક્ષી પુરાવે છે, એ એગ્રીમેન્ટમાં પોતાના બી હસ્તાક્ષર મૂકે છે. એટલે કે આ પ્રમાણે, એટલે કે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જે પ્રમાણે જ્ઞાન આપ્યું એ પ્રમાણે એ બંનેનો સંવાદ સાંભળ્યો એણે અને એ સંદેશો સાંભળીને પોતે પણ પોતાના શરીરમાં રોમાંચ અનુભવે છે. એટલે કે પોતાની અનુભૂતિ બી પ્રમાણે વર્તવે છે.
પછી હવે કોઈક પૂછે કે ભાઈ વેદવ્યાસ મુનિને કેવી રીતે, એ તો ત્યારે કુરુક્ષેત્રમાં ગયો નતો, એટલે કે જે વિટનેસ હોય ને, વિટનેસ એવી શું છે, એમાં પોતાના હસ્તાક્ષરની સાથે સાથે બધી ડિટેલ આપવી જોઈએ, એનું નામ, એનું સન ઓફ, પછી એનું રહેઠાણ, પોતાની ઉંમર કેટલી, એનું ઓક્યુપેશન કેટલું, સાથે સાથે પોતાનું આઈડેન્ટિફિકેશન પ્રૂફ આપવું જોઈએ કે ભાઈ આધાર કાર્ડ કે પેન કાર્ડ બી લગાડવું જોઈએ, ત્યારે જઈને વિટનેસ કમ્પ્લીટ થાય. તો એવી જ રીતે પણ સંજય બી અહીંયા સરસ મજાની વિટનેસ આપે છે કે વેદ વ્યાસની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. એટલે કેટલું એકદમ ક્લેરિટી સાથે પોતાની વિટનેસ આપે, હસ્તાક્ષર મૂકે છે કે વેદ વ્યાસની કૃપા થઈ એટલા માટે દિવ્ય ચક્ષુ મેળા, એ દિવ્ય ચક્ષુના પ્રતાપે મેં આ સંવાદ સાંભળ્યો, જે સંવાદ ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કીધેલો, એકદમ સ્પેસિફિકલી મેન્શન કરીને કહે છે આપણે એવી રીતે. પછી કહે છે, હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા આ અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું, ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. એટલે કે પોતાની ફિલિંગ્સ કેવી છે એ પણ પોતે અહીંયા ટાંકવે છે અહીંયા લાસ્ટમાં. અને પછી હવે 78મા શ્લોકમાં કહે છે સંજય કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નિત્ય અને નિશ્ચિતપણે રહે છે, એવો મારો મત છે. એટલે કે ઇનડાયરેક્ટલી સંજય હવે અહીંયા ધૃતરાષ્ટ્રને એક મેસેજ આપી દે છે કે ભાઈ તું તો ગયો કામથી, એટલે કે કૌરવ ગયા કામથી, કારણ કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ છે, જ્યાં અર્જુન છે, ત્યાં જ વિજય છે, ત્યાં શ્રેય છે, ત્યાં જ ઐશ્વર્ય છે અને અસાધારણ શક્તિ છે. એટલે કે જય અથવા તો એકદમ વિજય જે આપણી પાંડવ પક્ષની નિશ્ચિત થઈ ગઈ, એ રીતે પોતે સંજય એક વાતો ફરીથી આપણને ધૃતરાષ્ટ્રને આ મેસેજ બી આપી દે છે અહીંયા યુદ્ધ શરૂ થવાના પહેલા જ. આ રીતે જયારે ભગવાન શ્રી કૃષ્ણનો ઉપદેશ સંપૂર્ણ થાય છે ત્યારે. આ રીતે આપણે અહીંયા આધાર અધ્યાય કમ્પ્લીટ કરી કર્યો. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઓમ તત્સત. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, એમની દયાથી મને જે જ્ઞાન મળ્યું, મને જે બુદ્ધિ મળી, મને જે વાંચા મળ્યા, મને જે શબ્દ મળ્યા, એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રીલા પ્રભુપાદના આશીર્વાદથી અને નમન સરદાર પ્રભુજીના સરસ મજાના આયોજન અને સંકલન દ્વારા મેં આપને જે જ્ઞાન પ્રદાન કર્યું તે બદલ આપણે સૌને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ એમના આભારી હું છું. અને સાથે સાથે હું ક્ષમા બી ચાહું છું જો મારી કોઈ જગ્યાએ ઊણો ઉતર્યો હોય, કોઈ જગ્યાએ મારી છાતી રહી ગઈ હોય, કોઈ જગ્યાએ મારી ઉણપ રહી ગઈ હોય, તો તે બદલ ભગવાન શ્રી કૃષ્ણની, શ્રીલા પ્રભુપાદજી અને નમન સરદાર પ્રભુજીની માફી ચાહું છું અને આપ સર્વની પણ માફી ચાહું છું. અને આપ સર્વેને વિનંતી કરું છું કે જો કોઈ સલાહ અને સૂચન હોય તો મને જણાવશો કે જેથી કરીને આપણે આગલા ભક્તોમાં બધા બેચમાં આપણે એનો લાભ આપી શકીએ. હરે કૃષ્ણ. ઓમ તત્સત. ઓમ સત્સત પ્રભુજી. હરે કૃષ્ણ. હરે આટલું કૃષ્ણ. જ્ઞાન આટલી સરળ રીતે આપવા બદલ અમે ખરેખર બહુ જ આપનો ધન્યવાદ માનીએ છીએ. ખરેખર આભારી છીએ, કારણ કે આટલી સરળ રીતે આ વસ્તુ સમજી થશે. બહુ જ સરસ પ્રભુજી, ખૂબ ધન્યવાદ આપે. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નિષ્ઠાનાથ પ્રભુની કૃપાથી અમને ઓનલાઈન જ્ઞાન મળ્યું અને તમારા જેવાના આશીર્વાદ. અમે તો હજુ ગીતાને ખાલી સ્પર્શ કરી છે, તમે તો જ્ઞાન મેળવીને તમારી પાસે ભંડાર છે. હરે આપ સર્વેને બે Thank હરે you so much. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. Hare Krishna Prabhuji. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. Hare Krishna. કોઈ હરે પ્રશ્ન કૃષ્ણ હોય તો લઈ હરે શકીએ છીએ કૃષ્ણ. આપણે. કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ. અને આપ સૌને બે વિનંતી છે. પ્રથમ તો આપણે હરે કૃષ્ણ બધાને મ્યુટ રાખજો. બે વિનંતી છે આપ સર્વેને, પ્લીઝ જરા બધા સાથે રહેજો. સૌ પ્રથમ તો શું છે કે ભાઈ આપ સર્વેને વિનંતી છે કે ભાઈ લેવલ 2 માં જોડાવા માટે. તો ઓલરેડી અત્યારે હું ગ્રુપમાં મેસેજ કરું છું અને લિંક બી મોકલાવું છું. તો એ પ્રમાણે આપ લેવલ 2 માં જોડાઈ શકો છો. અને જો એમાં બી આપણને કોઈ પ્રોબ્લેમ હોય તો આપણે તેજસ પ્રભુજી મદદ કરી શકશે ને. અત્યારે આપણે તરત ને તરત અત્યારે બધા જો આપણે જોઈન થવું હોય તો જોઈન બી થઈ શકો છો. પ્રભુજી, એમાં આપણે કઈ એમાં જોડાવાનું છે, એના વિશે કઈક થોડોક પ્રકાશ પાડો. હા, લેવલ 2 માં અત્યારે પહેલા લિંક મોકલાવી દઉં છું આ બધાને ગ્રુપમાં. તો અત્યારે જેને અત્યારે જોડાવવું હોય અત્યારે ઇમિડિયેટ બી જોડાઈ શકે છે.
હા, મોકલાવી દીધેલો છે, મળી જશે આપણને, સેન્ડ બી થઈ ગયો છે. હરે કૃષ્ણ. હા, આમાં છે ને આપણે જે અત્યારે બધા ઓનલાઈન ક્વિઝ ને બધું જેને સોલ્વ કરેલું હશે તો બધાને સર્ટિફિકેટ બી જનરેટ થઈ જશે અને ઇમિડિયેટલી આપ લેવલ 2 માં બી જોડાઈ શકો છો આપણે. બીજો કોઈ પ્રશ્ન કોઈને? લેવલ 2 ક્યારથી ચાલુ થાય છે અને આપણે કયા સબ્જેક્ટમાં જોઈન થવાનું છે? આપણે તમે ભાષા પોતાની ચૂઝ કરી શકો છો, ગુજરાતી હોય તો ગુજરાતી અને પ્રમાણે ટાઈમ પણ આપણને ઓપ્શન મળી જશે. તો લેવલ 2 માં ભક્તિ શાસ્ત્રી કે એવું કંઈક છે ને, શું છે? હા, ભક્તિ શાસ્ત્રી બી છે, આપણે એમાં બી આપ જોડાઈ શકો છો અને લેવલ 2 માં બી સાથે સાથે જોડાઈ શકો છો. લેવલ 2 માં આપણે શું છે, હા, એ લગભગ તરત જ શરૂ થઈ જશે ઇમિડિયેટલી. ઓલરેડી અત્યારે લેવલ 2 તો ચાલે જ છે અને પાછા નવા બી બેચીસ શરૂ થઈ જશે આપણે. એટલે બંને હરે કૃષ્ણ પ્રભુજી, એનો ટાઈમિંગ શું હશે? ફેર શું છે? એ આપણે શનિવારે હોય છે, લેવલ 2 નો ટાઈમિંગ શનિવારે ક્લાસ હોય છે એનો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માતાજી, આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન? હા પ્રભુજી, એમાં લેવલ 2 માં